So this is not a gambling or anything. People treat this business as a gambling and that is the problem. આખા સ્ટોક માર્કેટમાં લોકો છે ને પેસિવ ઇન્કમ માટે આવે છે ફર્સ્ટ ઓફ ઓલ, અને પેસિવ ઇન્કમ બી છે ને એ લોકોને એક દિવસમાં ડબલ ટ્રિપલ ચોપલ કરવી હોય છે. દે વિલ નોટ ડૂ એનીથિંગ સિસ્ટમેટિકલી. દે જસ્ટ વોન્ટ ટુ ડૂ કે ભાઈ મને લાગે છે મારે કરવું છે, કોઈએ મને કીધું ટીપ આપી આ તે એ કે ધીસ માર્કેટ હેઝ અ લાઈક કે આના બેડ ટર્મ્સ ને બધું લાઈક કે જે બી આની કુખ્યાત વસ્તુ કહીએ ને એ એટલે છે કારણ કે લોકો આને છે ને કોઈ બિઝનેસની જેમ ટ્રીટ નથી કરી રહ્યું. ઇફ યુ લુક એટ ફ્રોમ માય પર્સપેક્ટિવ, હી મેડ મી અન્ડરસ્ટેન્ડ દેટ નાઇટ. ઇફ યુ લુક એટ ફ્રોમ માય પર્સપેક્ટિવ, ઇટ ઇઝ જસ્ટ લાઈક એની અધર બિઝનેસ એન્ડ આઈ એમ લાઈક બ્રો વોટ આર યુ ટોકિંગ અબાઉટ. આ વસ્તુ રિયાલિટી ઓફ ગ્રાઉન્ડ રિયાલિટી હું તમને આપી રહ્યો છું. મારા ટેકનિકલ ભાષામાં તમને કહેવું હોય કે આઈપીઓમાં શું ધ્યાન રાખવાનું, તો હું તમને કે તમે એના ફંડામેન્ટલ્સ ચેક કરી લો કંપનીના ને એ પ્રમાણે તમે ઇન્વેસ્ટ કરો. ઓકે. પણ રિયલ લાઈફમાં અત્યારે હું રિયલ સિનારીઓની વાત કરું, એવું કંઈ જ નથી. માર્કેટમાં પબ્લિકનો જે ઇન્ટરેસ્ટ છે ને એ સ્ટોકનો પ્રાઇસ ઉપર જાય છે ને એ સ્ટોકનો પ્રાઇસ નીચે આવે છે. આઈપીઓમાં બી સેમ વસ્તુ રહી છે કે જે કંપનીનો પ્રાઇસ અત્યારે જેમ કે ઝોમેટો, it was a loss making company but people were crazy about it. So જે કંપની લોસ મેકિંગ છે ફર્સ્ટ ઓફ ઓલ એ લિસ્ટ થઈ રહી છે અને લિસ્ટ થયા પછી એનો પ્રાઇસ વધી રહ્યો છે. લોસ મેકિંગનો કેમનો પ્રાઇસ વધી રહ્યો છે? ઇટ વોઝ અ પીપલ્સ ચોઇસ, ઇટ વોઝ ઇન્ટરેસ્ટ ઓફ પીપલ. ઓકે, સો ફર્સ્ટ ઇન્ટરવ્યૂ, ફર્સ્ટ પોડકાસ્ટ. મારી સાથે આજે છે જય વ્યાસ, મારો ફ્રેન્ડ છે જેમણે સ્ટોક માર્કેટમાં 2 to 3 years એક્સપિરિયન્સ છે, ઘણો સારો છે. આજે આપણે ફર્સ્ટ પોડકાસ્ટ કરીશું. સો લેટ્સ જસ્ટ સ્ટાર્ટ ધી પોડકાસ્ટ. મોસ્ટ વેલકમ મિસ્ટર જય વ્યાસ. થેન્ક યુ ભવ્ય. હાઉ આર યુ? આઈ એમ ઓલ ગુડ. યુ સે? ગુડ. ટેલ મી. ઓકે, સો ફર્સ્ટ ઇન્ટરવ્યૂ જેમાં તમારો ઘણો બધી સપોર્ટ છે તમને, સો થેન્ક યુ સો મચ આ બધું કરવા માટે. રાઈટ. અરે કોઈ થેન્ક યુ આમાં there's nothing like a thank you but yeah, go ahead. So no, it really means a lot to me. સો આજે આપણે સ્ટોક માર્કેટ વિશે ચર્ચા કરીશું, જે બી પોઈન્ટ્સ હોય તે આપણે એક્સપ્લોર કરીશું. ઓકે, સો લેટ્સ જસ્ટ સ્ટાર્ટ ધી પ્રોસેસ. લાઈક ઓકે, ફર્સ્ટ ક્વેશ્ચન, ઓકે, ટેલ મી સમથિંગ અબાઉટ યોર સેલ્ફ. લાઈક આ બહુ નોર્મલ કોમન ક્વેશ્ચન છે, બટ થોડું ઘણું તમારા બેકગ્રાઉન્ડ વિશે કહો. શું છે તમારું એડ્યુકેશન બેકગ્રાઉન્ડ, કઈ રીતે તમે સ્ટોક માર્કેટમાં એન્ટર થયા, ઓકે, એ વસ્તુ વિશે તમે થોડું ઘણું શેર કરજો. બેઝિકલી મારું એડ્યુકેશન તો જોવા જઈએ તો લાઈક આફ્ટર 12th આઈ ડીડ માય બીકોમ, બેઝિક બીકોમ. એન્ડ હું જ્યારે ભણતો હતો ત્યારે મેં છે ને લાઈક સાયમલ્ટેનિયસલી જ પાર્ટ ટાઈમ મેં ઓફિસમાં જોઈન કરી લીધું હતું ને એટ ધ સેમ ટાઈમ હું કોલેજ બી જતો હતો. હવે એ વખતે મને બીકોમમાં એટલો બધો રસ થતો નહીં અને ઓફિસમાં જવાનું ચાલુ કર્યું તો બેઝિક હ્યુમન નેચર છે કે યુ ગેટ મોર લ્યુક્રેટેડ ટુવર્ડ્સ મની. તો એડ્યુકેશનમાં એક મેં થોડું ધ્યાન ઓછું કર્યું હતું એન્ડ આઈ ફિનિશ માય બીકોમ થિંગ એક્સટર્નલી. અને એના પછી સિન્સ મારા ડેડનો બેકગ્રાઉન્ડ છે ને ગોલ્ડ અને સિલ્વર જ્વેલરીનું છે એન્ડ અમારો પ્લાન હતો કે હું એમાં આગળ એક્સપેન્શન કરું અને એની અંદર હું ડાયમંડ અને કલર સ્ટોનનું ઇન્ક્લુડ કરું, નવો સેક્શન ચાલુ કરું બેઝિકલી. તો એ વખતે મી એન્ડ માય પેરેન્ટ્સ ડિસાઇડેડ કે ભાઈ ચલો હું જેમોલોજી કરું. તો એના માટે હું જેમોલોજી કરવા માટે GIA કરીને એક ઇન્સ્ટિટ્યૂટ છે અમેરિકાની, સો જેમોલોજીકલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ અમેરિકા, હું ત્યાં ગયો હતો. કેલિફોર્નિયા એમનું મેઇન હેડક્વાર્ટર છે, દેટ્સ અ કેમ્પસ ઓલ્સો. અને ત્યાં મેં મારું GIની ગ્રેજ્યુએટ એઝ અ જેમોલોજીસ્ટની ડિગ્રી લીધી છે વિચ ઇઝ કોલ્ડ GG. ઓકે, યસ. તો એ ડિગ્રી લીધી મેં અને દેન આઈ કેમ બેક ટુ ઇન્ડિયા. પછી એ વખતે હું ઇન્ટર્નશિપ કરતો હતો ડાયમંડ ઇન્ડસ્ટ્રીની અંદર જ. એન્ડ આફ્ટર અ વાઇલ લાઈક મે બી 6 or 8 months I saw another opportunity in America and I was called for that. So I went for that opportunity અને ત્યાં જઈને લાઈક મારા રિલેટિવ હતા who wanted me to settle down there. My parents also had wish કે ભાઈ ઓકે એક્સપેન્શન તો ઠીક છે, પેરેન્ટ્સને જ્યારે યુએસમાં છોકરો સેટ થતો દેખાય એ વખતે દે આર લાઈક ના ચલો તો પહેલાં એ વધારે સારી ઓપોર્ચ્યુનિટી છે ઇન્ડિયા કરતાં. ઓકે, ઇન જનરલ આઈ ગેસ બધાનું અહીંયા એવું જ માનવું હશે કે ભાઈ છોકરો બહાર સેટ થાય તો ભલે સેટ થઈ ગયો, એ વધારે સારી વસ્તુ. તો માય પેરેન્ટ્સ લાઈક તું જા ત્યાં જઈને. I stayed there for 2 years and after a while I'm like કે મેં જોયું યુએસનું કલ્ચર. I was not completely okay with that કે મને somehow I wanted કે ભાઈ ના મારે પાછા જવું છે, ભલે આ બધું સારું છે, પૈસા વૈસા છે અહીંયા ઠીક છે, everything is fine, but I want to go back to India. I will do whatever I have studied and I will just see something in that. તો પછી I came back અને I again joined my dad's office
કે ભાઈ અત્યારે until I find something concrete for my own self, I'll join my dad's company or office, whatever you say. And what was your dad's doing at that time? So we have a jewelry manufacturing company. Okay, jewelry manufacturing company. Yeah. Okay. So I was like helping him to handle it out. Nothing special, nothing my expert role in that company. Whatever they were doing, I just like started following doing it. બેઝિક કે પેલું ગુજરાતીમાં હોય છે ને કે એક પછી એક જે ડેડ કરે પાસ ઓન કરે ને એની અંદર વોટ એવર ધ કિડ ફેમિલી બિઝનેસ ને એક્ઝેક્ટલી ધ બેઝિક થિંગ એક્ઝેક્ટલી સોરી તો એના પછી I joined and recently I got a call from one of the company where I used to do internship. એમણે મને અચાનક કોલ કર્યો they were like કે ચલ આવી જાય આપણે we are like planning something out for you and if you are interested to join that. I joined that company and after 2.5 years probably after those I joined that company and that was again diamond industry only, same in a same field. So after joining that company and working there for 2.5 years, I was like, okay, now I'm like not satisfied with the work field I am into right now. Like diamond ma hato, that was good, and back then I was posted in New York. So New York and India vacche I used to do like up and down all the time. And 6 months here, 6 months there, something like that. So I was like થોડુંક બોરિંગ છે. I mean ક્યાંક કંઈક મિસિંગ છે. And the growth factor and all those opportunity which were available, એ મને ક્યાંક as a person I would say those are very good opportunity. If you look at from third person's perspective, that would be very good opportunities. But મારા માટે ક્યાંક છે ને satisfying નથી એ વસ્તુ. I don't know મારો nature એ છે કે or whatever it is like or the from the background I'm coming from, મને એ વસ્તુ ક્યાંક ઓછી લાગતી હતી કે okay છે good for anybody else it's good but for me it's not good enough. And I was exploring things કે ભાઈ યાર શું થઈ શકે છે આની અંદર what can be done. And meanwhile I was talking, it was a COVID time, I'll be honest. Okay. So meanwhile I was like chalo આપણે કંઈક I have to find something concrete. અને COVID નો just like થોડુંક સ્ટાર્ટ થયું હતું COVID, I guess it was the first lockdown I believe, and I was like frustrated of course કારણ કે જ્યારે બહુ જ શોધી રહ્યા છો ડેસ્પરેટલી કંઈક ને કંઈક ના મળે તો તમારું સ્ટેટ ઓફ માઇન્ડ કે ભાઈ કેમ કંઈ મળતું નથી. એન્ડ આઈ વોઝ ઇન અ વેરી સેમ સ્ટેટ ઓફ માઇન્ડ કે ભાઈ કંઈ મળતું કેમ નથી. દેન આઈ વોઝ લાઈક ટોકિંગ ટુ માય બેસ્ટ ફ્રેન્ડ. સો હિઝ નેમ ઇઝ અભિક એન્ડ આઈ વોઝ ટોકિંગ ટુ હિમ એન્ડ he's like, what are you looking for? I'm like, I'm looking for something concrete. Okay, you are not interested in your own field. I'm like, no. Now when I have explored the whole field, I find it little boring. Like બીજા લોકોને મે બી ઇન્ટરેસ્ટ પડતો હશે. I mean પણ મને આ ફિલ્ડમાં અત્યારે બોરિંગ લાગે because this one thing is going on. બાય સેલ કોઈ પાસે લો કોઈ પાસે વેચો આ કરો તે કરો. I was like, okay, this is not something I'm looking forward to. છે સારું છે. If I don't find any other option, I will continue with this. Otherwise, but personally, I want to find something else. Okay. And I was talking to him, and he was like, he is into stock market. His father is also like into stock market, and since 25 years. So in his whole family, the main business is stock market only. They are dealing in stock market only. So various product, but in the same field. Okay. So I was like, ભાઈ શું છે આ? And he's like કે તારે આ સ્ટોક માર્કેટની અંદર આવું છે? મેં કીધું શું બોલે છે બ્રો? આઈ મીન સ્ટોક માર્કેટની અંદર આવું છે એટલે એક તો કંઈક રમત નથી પહેલી વસ્તુ તો, રાઈટ? કારણ કે અત્યાર સુધી આખી જિંદગીમાં લોકોના મોં એવું જ સાંભળ્યું કે કોઈ બી પૈસા કમાઈને ઊભું થયું નથી સ્ટોક માર્કેટની અંદર. શેર બજાર ને સટ્ટા બજાર ને એવું કહે. અને એ બી હવે વેન આઈ એમ લાઈક કે ભાઈ મને કોઈ માણસ આવીને કહે છે કે સ્ટોક માર્કેટ, અને હું આઉટ ઓફ બ્લુ મારા પેરેન્ટ્સને જઈને હું કહું બી ખરો, ચલો ભૂલી જાઉં કે મને આવડે છે કે નહીં, પણ હું મારા પેરેન્ટ્સને જઈને બી કહું, મારા પેરેન્ટ્સ કે બેટા એક કામ કર, તાર કંઈ નથી કરવું તો લે હું પૈસા આપું, તું ઘરે બેસ પણ સ્ટોક માર્કેટમાં ના જા. મેન્ટાલિટી સમજો તો, કારણ કે આ શું થશે, વધીને પૈસા વાપરીને ખર્ચીને ઊભો થશે છોકરો, ઉડાઈને નહીં કે ઝીરો કરીને, કે આ તો દેવું કરીને ઊભા થવાની વાત છે. સ્ટોક માર્કેટ ગુજરાતી નોટ ઇવન ગુજરાતી લાઈક મેન્ટાલિટી વાઇઝ જોઈએ ને આપણે કોઈ બી લાઈક અત્યારે ઇન્ડિયન જનરેશનની કે કોઈ બી, તો ધીસ ઇઝ વેરી કોમન થિંગ કે ભાઈ નો ફાધર વોન્ટ ધેર કિડ ટુ ગો ઇન ટુ ધ સ્ટોક માર્કેટ. બિકોઝ બધાએ કંઈક ને કંઈક જોયું છે, ફિલ્ડ છે, લાઈક એક્સપિરિયન્સ છે પોતપોતાના, બીજાના એક્સપિરિયન્સીસ છે, વોટ એવર.
So I was like, nah, bro. And maybe also, and then he explained me the whole thing, and he was like, bhai, so this is not a gambling or anything. People treat this business as a gambling, and that is the problem. આખા સ્ટોક માર્કેટમાં લોકો છે ને પેસિવ ઇન્કમ માટે આવે છે ફર્સ્ટ ઓફ ઓલ, અને પેસિવ ઇન્કમ બી છે ને એ લોકોને એક દિવસમાં ડબલ ટ્રિપલ ચોપલ કરવી હોય છે. દે વિલ નોટ ડૂ એનીથિંગ સિસ્ટમેટિકલી. દે જસ્ટ વોન્ટ ટુ ડૂ કે ભાઈ મને લાગે છે મારે કરવું છે, કોઈએ મને કીધું ટીપ આપી આ તે, એ કે ધીસ માર્કેટ હેઝ અ લાઈક કે આના બેડ ટર્મ્સ ને બધું, લાઈક કે જે બી આની કુખ્યાત વસ્તુ કહીએ ને એ એટલે છે કારણ કે લોકો આને છે ને કોઈ બિઝનેસની જેમ ટ્રીટ નથી કરી રહ્યું. ઇફ યુ લુક એટ ફ્રોમ માય પર્સપેક્ટિવ, હી મેડ મી અન્ડરસ્ટેન્ડ દેટ નાઇટ. ઇફ યુ લુક એટ ફ્રોમ માય પર્સપેક્ટિવ, ઇટ ઇઝ જસ્ટ લાઈક એની અધર બિઝનેસ. એન્ડ આઈ એમ લાઈક, બ્રો, વોટ આર યુ ટોકિંગ અબાઉટ? આની અંદર કાલ પૈસા ઝીરો થઈ જશે, પૈસામાં મારું કંઈ બી દેવું ફૂંકાઈ શકે છે, મારી જોડે કંઈ બી થઈ શકે છે, આઈ ડોન્ટ નો, કંઈ બી થઈ શકે છે. એન્ડ હી ઇઝ લાઈક, નો બ્રો, okay, take any example of any business and compare with the stock market. I'm like, okay, let's do that. That's a good exercise, and believe me, everyone should do this. કોઈ બી બિઝનેસ લો, હવે એનો અપસાઇડ ને ડાઉનસાઇડ બંને આપણે એને કમ્પેર કરીએ. સો લેટ્સ સે કે ભાઈ આપણી પાસે કોઈ બી એક બિઝનેસ બોલો તમે. હોલસેલ બિઝનેસ ઓર એનીથિંગ લાઈક ઓઇલ બિઝનેસ ઓર ઓલ બિઝનેસ તો બહુ જ ગેમ્બલ છે, ટ્રસ્ટ મી. બટ આપણે સિમ્પલ ફૂડ બિઝનેસ કે આપણે સિમ્પલ છે ને એક કોઈ બી ગાર્મેન્ટ શોપ લીધી. ઓકે બરાબર છે, ગાર્મેન્ટ શોપ લીધી છે. હવે ગાર્મેન્ટ શોપમાં હવે કે ભાઈ 50 લાખની ઇન્વેન્ટરી ત્યાં બી છે ને 50 લાખનું કામ મારે અહીંયા બી કરવાનું છે. હવે લોકો કહે છે કે અહીંયા પૈસા ગમે ત્યારે ઝીરો થઈ શકે છે, રિસેશન આવી શકે છે, તમે કેવી રીતે કરો છો, શું કરો છો એ ખબર નથી, અને માર્કેટ તો એક દિવસમાં 1000 પોઈન્ટ ઉપર જઈ શકે છે અને 1000 પોઈન્ટ નીચે બી આવી શકે છે. 1000 પોઈન્ટ ઉપર જાય છે, નીચે આવે છે, રેર કેસ સિનારીઓ છે, આઈ ડુ એક્સેપ્ટ. હવે એવા સેમ કેસ સિનારીઓ તમારી જોડે બી થઈ શકે છે. કપાસનો ભાવ વધી ગયો, ઘટી ગયો, દિવાળી પહેલાં કોવિડ આવી ગયું, જે ફેક્ટર રિસ્ક ઇન્વોલ્વમેન્ટ આ બિઝનેસની અંદર છે ને, કે જે આ બિઝનેસ અફેક્ટ કરવાના છે, એ બેઝિકલી એ બિઝનેસને બી એ રીતે જ અફેક્ટ કરવાના છે. તમે એની અંદર કોઈ બી બિઝનેસ ચાલુ કરવો હશે તો તમે પહેલાં શોપ ખરીદશો, તમે ઇન્વેન્ટરી એની અંદર લાવશો, અને પછી તમે એની જોડે એનું વર્ષનું તમે ભાડું ભરશો. આ બધા તમારા બેઝિક એક્સપેન્સીસ છે, રાઈટ? સેમ થિંગ ગોઝ વિથ સ્ટોક માર્કેટ. તમારા ત્યાં એવા બધા એક્સપેન્સીસ નથી. તમારા એક્સપેન્સીસ અહીંયા શું છે હું તમને કહું, કે તમે જે કેપિટલ લાયા અને હવે તમે જે એને ડિપ્લોય કરો છો ને એની જોડે જે ટ્રેડિંગ કરો છો, તો જે નાના મોટા લોસ થાય છે ને એ તમારા એક્સપેન્સીસ છે. અહીંયા મારે સ્ટોક માર્કેટની અંદર બેસવા માટે જે બેઝિક સેટ છે, હું મારા ઘરે એક કમ્પ્યુટર લઈને અથવા એક ફોન લઈને હું મારું ટ્રેડિંગ કરી શકું છું. મારે ના એના માટે દુકાનની જરૂર છે, ના મારે ઇન્વેન્ટરીની જરૂર છે, કે મારે કોઈ વસ્તુની જરૂર નથી. ટ્રેડિંગ શેનું કરું છું, કે દુનિયાની જે અવેલેબલ વસ્તુ ટ્રેડ કરવા ડિજિટલ માર્કેટ ઉપર છે ને બધી વસ્તુ હું ટ્રેડ કરું છું. હું એ કપાસ બી ટ્રેડ કરતો હોઈશ કે જે પેલો માણસ બી કરી રહ્યો છે. બીજી વસ્તુ કે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ આપણે જોઈએ ને, કે કોઈ બી ફિલ્ડની અંદર તમે કોઈ પ્રોડક્ટ, સૌથી મોટો ચેલેન્જ શું છે તમારો, કે વસ્તુ વેચવી, કસ્ટમર શોધવાના. કસ્ટમર ના મળ્યા તો શું કરશો તમે? પેલા ગાર્મેન્ટની શોપ કરી, આ કરી, એને મે બી કોઈક એવી જગ્યાએ કરી કે જે એની ફેશન સેન્સ કોઈ સમજી નથી રહ્યું, તો બી એનો માલ નહીં વેચાય. અથવા એની પાસે જે ફેશન સેન્સ એને જે બી કોઈ ડેવલપ કરી છે, એનું લેબલ છે, વોટ એવર એનું છે, અને એ વસ્તુ કોઈ બી ક્લાયન્ટને વેચવા માટે નીકળ્યો હશે અને ક્લાયન્ટને ગમ્યું નહીં, મૂડ નથી, કંઈ પૈસા નથી એ વસ્તુ ખરીદવાના, તો એ ક્લાયન્ટ નથી ખરીદવાનો. અને જ્યાં સુધી માલ નહીં વેચાય ત્યાં સુધી નફો નથી આવવાનો. અહીંયા માલ વેચવા માટે એક બટન જ દબાવવાનું છે, કરોડો બાયર ઊભા છે સામે. ઓકે, તમારી પાસે પૈસા છે, તમારે માલ વેચો છે, તમે લિક્વિડ ઇન્સ્ટ્રુમેન્ટમાં જઈને સેલનું બટન દબાવો, તમારી પાસે માલ વેચાશે. જેટલો માલ વેચવો હશે એટલો વેચાશે. તમારે ખરીદવો છે, તમે ખરીદી શકશો, તમે વેચી શકશો. અહીંયા તમે માર્કેટને છે ને શોર્ટ બી કરી શકો છો. શોર્ટ સમજો છો તમે શું? શોર્ટ મીન્સ કે તમારી પાસે જે વસ્તુ એક્ઝિસ્ટ નથી કરતી ને એ વસ્તુ તમે વેચી શકો છો અને પછી પાછળથી ખરીદી શકો છો. રિસ્કી પ્રોડક્ટ છે, ધ્યાનથી કરવાનું. આ જસ્ટ હું આઈ એમ ગિવિંગ યુ એન એક્ઝામ્પલ કે ભાઈ કેવી રીતે હોય છે. બહાર તમે કોઈ માર્કેટમાં કોઈ વસ્તુને શોર્ટ નહીં કરી શકો જ્યાં સુધી એ તમારી પાસે ફિઝિકલ અવેલેબલ નહીં. જે ગાડી છે જ નહીં એ ગાડીને વેચશો કેમ ના? જે કપડાં છે જ નહીં એ ગાડીને વેચશો કેમ ના? અહીંયા થાય છે. મંદીનો સમય છે, બરાબર છે. મને કહો કે જ્યારે તમને લાગે છે કે આ તમે જે ગાર્મેન્ટ બનાવી દીધું છે એ હવે મારા ખ્યાલથી મને લાગે છે કે 100 રૂપિયાનું ગાર્મેન્ટ હવે કાલ 20 રૂપિયા થઈ જશે બજારમાં આનો એવરેજ ભાવ, તો તમે શું એ ગાર્મેન્ટને શોર્ટ કરી શકશો?
એ થઈ ગયું તો તમારે 80 રૂપિયાનું નુકસાન છે, કારણ કે એ તો તમારી પાસે છે ને, એનું કંઈ કરી બી નથી શકવાના તમે. અહીંયા મને લાગશે કે કાલ ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રી અથવા ફેશન ઇન્ડસ્ટ્રી કે એનો કોઈ સ્ટોક છે ને, એનું મને લાગી રહ્યું છે કે ભાઈ આ વસ્તુ નીચે જવાની છે, હું એને શોર્ટ કરી શકું છું. ઓકે, that's a biggest benefit, like biggest benefit with comes with the risk also risk involved. જો કોઈ બી વસ્તુ છે ને રિસ્ક વગર નથી ચાલતી. સ્ટોક માર્કેટનો 2 સિમ્પલ નિયમ છે, એક તમને રિસ્ક મેનેજમેન્ટ, એક મની મેનેજમેન્ટ. આ 2 વસ્તુ આવડવી જોઈએ, લોકોને નથી આવડતી. અને કમિંગ બેક ટુ ફર્સ્ટ, લેટ્સ ફિનિશ દેટ ટોપિક. સો કાઇન્ડ ઓફ ધીસ આવા સેવરલ બેનિફિટ્સ છે. અને કોઈ બીજા બી ક્વેશ્ચન હોય ને તો કોઈ આપણને તમારા કમેન્ટ સેક્શનમાં પૂછી શકે છે. આઈ વિલ પર્સનલી રાઇટ ડાઉન, આઈ વિલ આન્સર ઈચ એન્ડ એવરી ક્વેશ્ચન. ધર ઇઝ નો ક્વેશ્ચન, કારણ કે અમારો લાઈક બિફોર કમિંગ ટુ એન્ડ બિફોર સ્વિચિંગ ધ ફિલ્ડ I was very clear about it, so I knew what exactly, and people have asked me several questions and I have answered them very like appropriately. પછી કેવું કે મેન્ટલ બ્લોક આવે એ વાત અલગ છે કે ના મારે માનવું જ નથી કોઈ વસ્તુ, લોજિકલી એક્સપ્લેન કર્યા પછી તો દેટ્સ અ ડિફરન્ટ સ્ટોરી. બટ યા, એ વસ્તુ પોસિબલ છે. હી એક્સપ્લેન મી દેટ નાઇટ અ બિગ કે ભાઈ આ વસ્તુ ડુએબલ છે ને. આઈ અગ્રીડ કે હા યાર, આણે જે રીતે મને સમજાય ને એ રીતે વસ્તુ ખોટી નથી. ઓકે, This is આ બિઝનેસ ઇક્વલ છે. હવે વોટ પીપલ મેક ધ ફર્સ્ટ મિસ્ટેક. હવે તમારે કોઈ બિઝનેસ ચાલુ કરો છો કે તમે કોઈ જોબ લેવા જઈ રહ્યા છો, એના માટે તમારે સૌથી પહેલાં તમે 10th સુધીનું 12th સુધીનું તમારું બેઝિક એજ્યુકેશન હશે. તમે આઈટીની ફિલ્ડમાં જાઓ છો તો તમે 12th સુધી એ ક્લિયર કરશો. એના પછી તમે તમારા 2 વર્ષ 3 વર્ષ તમારા એક્ઝેક્ટલી બીટેક આપશો. એના પછી તમે માસ્ટર કરશો. એના પછી ઇન્ટર્નશિપ કરશો ને એના પછી જઈને તમે કોઈ કંપનીમાં જોબ લેવા જશો. બરાબર છે. અને બેઝિક લેવલની જોબ મળશે જ્યાં તમને પૂરેપૂરો પેલો માણસ ઘસી લેશે અને એની સામે આટલું કંઈક વળતર આપશે. બરાબર છે. અને મોસ્ટ પ્રોબેબલી કેવું હોય કે યુ નીડ ટુ વર્ક લાઈક 10 hours a day 12 hours a day નોન સ્ટોપ ઇન ફ્રન્ટ ઓફ અ કમ્પ્યુટર. સો લાઈક તમારી હેલ્થની તો સાવ ધજ્જા ઉડે. જો એવું તો ના બોલો, કારણ કે અમે લોકો બી અહીંયા ઘણું બધું કામ કરીએ છીએ એની સામે. દેટ ઇઝ યુ કેન કમ્પન્સેટ ઇટ. ટુ મેક અ લિવિંગ યુ હેવ ટુ ડુ લાઈક સચ થિંગ્સ. હા, એ તો ગ્રાઇન્ડિંગ. સી આઈ ટેલ યુ, એની ફિલ્ડ એનીવેર ઇન ધ વર્લ્ડ યુ ડુ હેવ ટુ ગ્રાઇન્ડિંગ. દેર ઇઝ નો વે આઉટ. There is no easy way out. Okay, something could be easy for you and difficult for somebody else, but it doesn't mean that it is easy. જે આજે મને ઇઝી લાગે છે બેસીને કામ કરવું. હવે તમે જે બોલ્યા ને, જે વસ્તુ કે કમ્પ્યુટર સામે 12 કલાક બેસવું અને આપણી હેલ્થની તો આ હાલત થઈ જાય. હવે એની વસ્તુ તમે કોઈ મજૂરને પૂછો, એ તો કહેશે સાહેબ બહુ ઇઝી કામ કરો છો તમે, શું વાત કરો છો, આવો મારી જગ્યાએ હું તમને લઈ જાઉં. સો પર્સપેક્ટિવ, બધા પર્સપેક્ટિવ્સ એક્ઝેક્ટલી, ઇટ ઇઝ જસ્ટ ધેટ. કમિંગ બેક ટુ ટુ ટેક કેર ઓફ યોર હેલ્થ, લાઈક તું કેમ જીમમાં જાવ છો. એક્ઝેક્ટલી. સો યુ કમ્પન્સેટ ઈધર વાઇસ વર્સા, જે રીતે તમે કરો. કમિંગ બેક ટુ આ ટોપિક કે આપણે એ ડિસ્કસ કર્યું કે ભાઈ 10th પછી તમે આટલા યર્સ નાખીને જોબ લો છો જેમાં તમને બેઝિક સેલેરીથી સ્ટાર્ટ મળે છે. તમે બહુ એક્સ્ટ્રાઓર્ડિનરી છો તો તમને ઓફકોર્સ હાયર પોઝિશન મળશે. બટ જનરલાઇઝિંગ ઇટ કે ભાઈ મેક્સિમમ લોકો એ બેઝિક લેવલથી સ્ટાર્ટ કરતા હોય છે. હવે બેઝિક લેવલની સેલેરી લેવા માટે તમે 12th એટલે 12 વર્ષ તમારા એ ભણવાના, 3 વર્ષ તમે તમારા બેચલર્સના અને 2 વર્ષ 4 years bachelor's એટલે બીજા 4 years. ઓકે, કમ્પ્યુટરમાં યસ 4 years of bachelor's and 2 years of master's. પરફેક્ટ. તો તમારા 6 years આપ્યા, એના પછી 1 યરનું મિનિમમ ઇન્ટર્નશિપ તમે ક્યાંય કરી. 7 years પછી તમે એકચ્યુઅલ કામ કરવા જાઓ છો અને તમે એમાંથી પૈસા સ્ટેબલ કમાવા જાઓ છો. તમે સ્ટોક માર્કેટમાં આવતા પહેલાં કેટલા વર્ષ નાખ્યા? કોઈ બી માણસ છે શું 7 વર્ષ નાખ્યા છે એ માણસે? તો પછી તમે કેવી રીતે એક્સપેક્ટ કરો છો કે જે વસ્તુને તમે સમજતા નથી, તમે જાણતા નથી, તમને ઇન એન્ડ આઉટ આઈડિયા નથી, તમે ડેપ્થ નથી, અને એના વગર તમે આ વસ્તુ ઇન્સ્ટ્રુમેન્ટને ટ્રેડ કરવા જાઓ છો કે ઇન્સ્ટ્રુમેન્ટ નહીં બટ લાઈક આ ફિલ્ડને તમે જાઓ છો, ફિલ્ડની અંદર એન્ટર થાવ છો અને તમે એમાં કામ કરવા માંગો છો, તો હાઉ વેલિડ ઇઝ ઇટ? કે પછી એને કમ્પેર કરો કે આ ગેમ્બલિંગ છે, આ વસ્તુમાં આવું થઈ શકે છે, આની અનસર્ટનિટી છે. હું ઓનેસ્ટલી તમને કહું કે જે લોકોને પેશન્સ નથી, એના કારણે વધારે લોસીસ ને એવું થાય છે કે ભાઈ આજે પૈસા નાખ્યા એટલે બસ 1 દિવસ 2 દિવસ કે 1 મહિના પછી આટલું રિટર્ન્સ મારે આવવું જોઈએ, અગર ના આવ્યું તો અગર લોસ થઈ ગયું તો આ વસ્તુ નથી કરવા જોઈએ. એક્ઝેક્ટલી, કે એવું ઘણી વાર થાય. બટ એ પર્સપેક્ટિવથી જોવા જાય કે તમે ડિગ્રી કે ગમે પ્રોફેશનલ ડિગ્રી માટે તમે તૈયારી કરો છો તો એમાં જેમ કે તમે 2 years 4 yearsની તમે ડિગ્રી કરો છો તો ડેફિનેટલી આમાં બી લર્નિંગ્સમાં ઇન્વેસ્ટ કરશો તો ડેફિનેટલી આમાં બી ઓપોર્ચ્યુનિટીઝ ઘણી સારી છે. હું તમને કહું, જે માણસ આટલું ઇન્વેસ્ટમેન્ટ કરશે ને લર્નિંગમાં, અહીંયા આ ફિલ્ડમાં આવવા પછી, એ માણસ આવું બોલવાનો બી નથી કે આ વસ્તુ ગેમ્બલિંગ છે, કારણ કે એને ખબર છે કે આ ગેમ્બલિંગ નથી. સ્ટડી કરો તમે કોઈ બી વસ્તુ અને એના પછી એ વસ્તુમાં ગીવ દેટ
સ્ટડી ઇનફ ટાઈમ કે હા ભાઈ હું ઇનફ ટાઈમ આપીશ આ વસ્તુમાં, પછી હું એની અંદર આવીશ, તો તમને ઓટોમેટિક ખબર જ છે કે આ વસ્તુ હાઉ ઇટ વર્ક્સ. પ્રોબ્લેમ વિથ ધ જનરલ પીપલ ઇઝ કે ભાઈ એ લોકોને ખબર નથી હાઉ ધ માર્કેટ વર્ક્સ. બરાબર છે, તમે જે વસ્તુને સમજતા નથી, તમે ગાડી ઠીક કરવા ગયા છો એઝ અ મેકેનિક, બરાબર છે, અને તમને ગાડીનું ટાયર બદલતા નથી આવડતું અને તમે પછી કા ગાડી જ બોગસ છે, કંપની જ બોગસ છે, તો પછી તો કેમનું ચાલવાનું? હા, ના ચાલે. સો આ જનરલ માર્કેટ ઓબ્ઝર્વેશન ને સિનારીઓ છે કે ભાઈ જ્યાં લોકોને ખબર નથી પડતી અને એ લોકો એ વસ્તુને બ્લેમ કરે છે. પહેલી વસ્તુ તો એ વસ્તુ જ ખોટી છે કે તમને જે વસ્તુની અન્ડરસ્ટેન્ડિંગ નથી તમે એને બ્લેમ કરો છો. બરાબર, તો દેટ ઇઝ ધ થિંગ. તો આપણે મેઇન કમિંગ બેક ટુ ધ ટોપિક કે આ રીતે તમે એન્ટર થયા હતા મતલબ સ્ટોક માર્કેટમાં, તમારા ફ્રેન્ડને ઘણું બધી મતલબ સમજાવ્યું Exactly. તમે જે રીતે જોવો છો સ્ટોક માર્કેટમાં એવું નથી. એક્ઝેક્ટલી આઉટસાઇડરની રીતે હું તમને, જે લોકો આઉટસાઇડર છે એ લોકોના પર્સપેક્ટિવથી હું કહું કે ભાઈ આ ગેમ્બલિંગ છે, પણ ના એવું નથી. મારા ઇનસાઇડર લાઈક કમ ટુ માય સાઇડ અને લુક એટ ફ્રોમ માય સાઇડ કે જ્યાં મેં સ્ટડીની જેમ સ્ટડી કર્યું છે માર્કેટ. જ્યારે એણે મને એ દિવસે રાત્રે કીધું, એના પછી એણે મને કીધું કે ઇટ વિલ ટેક કપલ ઓફ યર્સ માય ફ્રેન્ડ, આ ઓવરનાઇટ નથી થવાનું. દેન આઈ સ્ટડીડ એઝ અ સબ્જેક્ટ કે જેમ હું સ્કૂલમાં ભણતો હતો એવી રીતે મેં મારી જોબની જોડે જોડે સાયમલ્ટેનિયસલી આ વસ્તુ સ્ટડી કરી છે. આફ્ટર કમિંગ ફ્રોમ જોબ મને બહુ ઈચ્છા થતી કે હું લેપટોપ ચાલુ કરીને નેટફ્લિક્સ જોઉં, પણ એ વખતે મારે બુક્સ અને લાઈક બીજા એપ્લિકેશન, લર્નિંગ એપ્લિકેશન ઓપન કરીને હું મારું સ્ટડી કરતો હતો. એન્ડ દેન આઈ યુઝ ટુ સ્લીપ એન્ડ ગો બેક ટુ વર્ક નેક્સ્ટ ડે. બેલેન્સિંગ આઉટ કે સન્ડેના દિવસે હું એક દિવસ રિલેક્સ થઈ જતો હતો, બિકોઝ એટલું બધું બી હેડ ઉપર લેવાનું છે, ઇટ મેક્સ યોર જર્ની મોર ડિફિકલ્ટ. કીપ ઇટ ઇઝી, ડોન્ટ વરી. થોડોક ટાઈમ વધારે આપી દેવાનો, જે તમે કીધું પેશન્સ થોડીક રાખીને ટાઈમ વધારે આપી દો. 1 મહિનો આગળ પાછળ, 2-4 મહિના આગળ પાછળ, ડોન્ટ વરી અબાઉટ. મોસ્ટ ઇન્ટરેસ્ટિંગ પાર્ટ મને શું લાગે છે કે તમે લર્નિંગ્સમાં પુટ કરો ને તો એવું નથી કે ભાઈ એક દિવસમાં બધું શીખી લેવું, બટ દરરોજ તમે 10 મિનિટ્સ, 20 મિનિટ્સ, 30 મિનિટ્સ જેટલું આપશો તો આઈ થિંક 1 યર પછી એનું જે લેવલ હશે તમારું લર્નિંગ્સનું એ ક્યાંય વધારે હશે. સાચી વાત છે. એઝ ઓફ જીમમાં કન્સિસ્ટન્સી ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ. એક્ઝેક્ટલી, પરસિસ્ટન્સ માય ફ્રેન્ડ. ડેફિનેટલી. એની ગિવન ડે કે જ્યારે તમે કોઈ બી વસ્તુ માટે એક ડેડિકેશન જોડે ચાલી રહ્યા છો, પરસિસ્ટન્સ છે, તમે કે કન્સિસ્ટન્સી છે, તમારી ડેડિકેશન છે, બધું જ છે, અને તમે એ વસ્તુને સ્લોલી પુશ કરશો ને. રિસન્ટલી માય ફ્રેન્ડ ટોલ્ડ મી કે યાર એનાથી એક પુલઅપ નહોતો થતો અને નેગેટિવ મારતો હતો, યુ નો નેગેટિવ રાઈટ, લાઈક રિવર્સ મુવમેન્ટ કરવાની. અને લાઈક ઓલ ઓફ સડન આફ્ટર 1.5 month એ નેગેટિવ મારતા મારતા એક દિવસ ઊભો હતો ને એના ટ્રેનરે એને પાછળથી જોયો અને એને કીધું કે એક પુલઅપ મારવાનું ટ્રાય કર, અને એનાથી વાગી ગઈ. હી કુડ નોટ બિલીવ હિમસેલ્ફ કે ઓ શિટ કેવી રીતે વાગી ગઈ. ઓકે, યુ નો ધ ઇમ્પેક્ટ કેમ આફ્ટર 1.5 month. એને જો ફર્સ્ટ ડે નેગેટિવ માર્યા પછી સેકન્ડ ડે એને ટ્રાય કર્યો પુલઅપ કરવાનો તો નહોતો થવાનું, પણ 1.5 મહિના પછી જ્યારે એને નેગેટિવ્સ કર કર્યા ને એક દિવસ મેજિકલી એ પુલઅપ થઈ ગયો. એન્ડ દેટ વોઝ લાઈક એ જોયફુલ મુવમેન્ટ ફોર હિમ કે ઓ માય ગોડ. And that is the point which inspires you. Ke, oh shit, if I can do this, I think I can push myself ahead. And this realization, acknowledgement are very important in life. You know, journey is a one part of the whole thing. After finishing that journey from 0 to 0.5, at 0.5 you need to acknowledge. Ke, bhai, look back, acknowledge. Ke, this is what I came through. Now that acknowledgement give you inspiration to move forward, or yourself, like give yourself a reward for it, like exactly you have yes done do something. that, do something like that. You know, that is really important. નહીંતર તો શું થશે ખબર છે, તમે એક ગોલ માઇન્ડમાં વિચારેલો છે ને, તમે ગોલ અચીવ બી કરી લેશે ને તો પછી બી કે ત્યાં સુધી બીજો ગોલ આવી ગયો છે માઇન્ડમાં, તો તમે કહેશો યાર પેલો ગોલ તો હજી બાકી જ છે. મારી સાથે એમ જ થયું, અત્યારે સેકન્ડ વિડીયોમાં વિચારું છું, બટ નો, ફર્સ્ટ વિડીયો એટલો સારો થઈ રહ્યો છે. એક્ઝેક્ટલી, આઈ નીડ ટુ ગીવ માયસેલ્ફ અ બિગ ક્રેડિટ. ડેફિનેટલી, ચીયર્સ ટુ ધેટ. ઓકે, થેન્ક યુ સો મચ. યસ, સો એ વસ્તુ છે કે જ્યાં બી ઊભા છો ને ત્યાં એકનોલેજ કરો. લાઈક આઈ રિયલાઇઝ માય સેલ્ફ વેરી લેટર ઇન લાઈફ કે ભાઈ આ વસ્તુ બહુ ડિફિકલ્ટ હતી કે અકનોલેજમેન્ટ. ઊભા છો ત્યાં એકનોલેજમેન્ટ નથી લઈ રહ્યા ને તો તમે આ મહેનત છે ને એ બેકાર કરી રહ્યા છો તમારી, કે આટલો ટાઈમ તમે આટલું કર્યું ને એના પછી યુ આર જસ્ટ લાઈક કે સ્ટેન્ડિંગ નો વેર. યુ વિલ ફીલ દેટ યુ આર સ્ટેન્ડિંગ નો વેર, બટ તમે 10 કે 15 સ્ટેર્સ તો ઓલરેડી ઉપર આવી ગયા છો, બટ યુ આર જસ્ટ નોટ અકનોલેજિંગ ઇટ લાઈક દેટ. ઓકે,
સેકન્ડ ક્વેશ્ચન મારો કઈ રીતે છે કે તમે બહુ સારી રીતે એક્સપ્લેન કર્યું કે કઈ રીતે તમે આમાં એન્ટર થયા. મારે એ પૂછવું છે કે ઘણા અત્યારે સ્ટુડન્ટ્સ જેમને સ્ટોક માર્કેટનું હવે નોલેજ છે કે હા એક એઝ અ ફિલ્ડ કહી શકીએ ફોર અર્નિંગ મની ઓર મેક અ લિવિંગ ફોર ઇટ, જેમને કરિયર બનાવવું છે, જેમ કે તમે ફૂલ ટાઈમ એઝ અ કરિયર આમાં કામ કરો છો ટ્રેડિંગમાં, કરેક્ટ. સો જેમણે આમાં બનાવવું છે એમને તમે શું સજેસ્ટ કરશો, એમને તમારી શું એડવાઇસ રહેશે કે કઈ રીતે તે સ્ટાર્ટ કરે એઝ અ બિગિનર અત્યારે છે તો એમને કરિયર બનાવવું છે તો 2 years 3 years એ આપવા માટે રેડી છે, બટ એ કઈ રીતે સ્ટાર્ટ કરશે, એ સાઇડ હસલ એમને કરવું છે તો કઈ રીતે સ્ટાર્ટ કરશે, લાઈક શું રેકમેન્ડ એટલે કરશો? જોબ કરે છે કે સ્ટડી લાઈક કંઈ બી જોબ કરે છે કે સ્ટડી બી કરે છે, સમજી લો કે સ્ટડી બેઝિકલી સ્ટડી જ કરે છે બિકોઝ મોસ્ટ ઓફ ધી યંગસ્ટર્સ અત્યારે 20-22 એ એજમાં જ છે, સો સ્ટડી જ કરે છે એમ. કેમ કે મારા જેવો કોક જ હશે જેમણે ડ્રોપ આઉટ કરીને પોતાનું કરવું છે કરે છે, બટ મોસ્ટ ઓફ લાઈક સ્ટડીઝ જ કરે છે. બરાબર છે. સો લાઈક એમના માટે તમે શું સજેસ્ટ કરશો કે જેમને કરિયર બનાવવું છે તો ક્યાંથી સ્ટાર્ટ કરે, તમે કેમ સ્ટાર્ટ કર્યું હતું? કરેક્ટ. એવી રીતના તમે So basically, I was very lucky. I'll be very honest. I'm not sure everybody could be this lucky, but my mentor or my best friend, he helped me out a lot. એણે પોતાનું જે કહેવાય ને કે જે આટલા યર્સનો એનો એક્સપિરિયન્સ હતો એણે મને એ વસ્તુ નીચોડીને આપી હતી. ઇવન દો મારે પોતાનો એક્સપિરિયન્સ ભલે મેં ગમે તેટલું એનાથી સાંભળ્યું હતું મારે લેવું પડ્યું, બટ દેટ ગાઈડન્સ હેલ્પ મી આઉટ અ લોટ, જે આઈ વુડ સે દરેક પાસે ના હોય. બટ આઈ વુડ સે ઇફ યુ આર લાઈક અ બિગિનર અને તમારે આ ફિલ્ડને એક્સપ્લોર કરવી છે, ફર્સ્ટ ઓફ ઓલ યુ આઈ ટેલ એવરીવન કે તમે લોકો ડિસાઇડ કરો છો કે જ્યારે તમારે સ્ટોક માર્કેટમાં આવું છે, હા તમે ડિસાઇડ કરો કે તમે આ આવું છે સ્ટોક માર્કેટમાં, તમે એ વખતે વન ફોર સોલ વન ફોર બ્રેડ, તમે એવું કોટ સાંભળ્યો હોય તો કે એક વસ્તુ હું મારા દિલ માટે કરી રહ્યો છું ને એક વસ્તુ હું મારા ઘર ચલાવવા માટે કરી રહ્યો છું. સ્ટાર્ટ ધીસ થિંગ કે તમે એઝ અ સાઈડમાં જ ચાલુ કરો. તમે ઇફ યુ આર સ્ટડિંગ, focus on whatever you have already started studying. Simultaneously study about this also. Then there will be a time when you will be confident enough to switch it. And that time you switch it slowly. Again, I would say if you are making money, like enough money to make your household thing and everything work, then keep going for it. એ વસ્તુ તરત બ્રેક ના મારો. તમે લોકો આ વસ્તુને એઝ અ સાઈડમાં રાખો અત્યારે, ઇવન દો યુ હેવ ટુ બી વેરી ડેડિકેટેડ ટુ ધીસ થિંગ. આ વસ્તુ સાઈડ ઇન્કમ જનરેટ કરવાની નથી, એ સાઈડ ઇન્કમ જનરેટ કરવાનો રસ્તો અલગ છે, હું તમને કહીશ કેવી રીતે કર. પણ જ્યારે કરિયર સ્વિચ કરવાની વાત આવે છે, ડુ નોટ જસ્ટ જમ્પ. કારણ કે આમાં થાય છે કેવું ખબર છે કે જ્યારે વાય એમ સેઇંગ કે આને સાઈડ બાય સાઈડ ચાલુ રાખો, એનું રીઝન એક જ છે કે જ્યારે તમારી પાસે પેલા પૈસા કમાવાનું પ્રેશર નથી ને માર્કેટમાં, તમે સપોઝ કે તમે 1 લાખ રૂપિયા એવરી મંથ કમાવો છો, અથવા લેટ્સ ગો ફોર લોઅર નંબર 50,000 તમે કમાવો છો અને તમે 5,000 રૂપિયા આની અંદર નાખો છો, અને જે કંઈ તમે સ્ટડી કર્યા અને લાઈક હાઉ એવર યુ સ્ટડીડ ધ માર્કેટ, તમે કોઈ કોર્સ જોઈન કર્યો, ઘણા બધા ક્લાસીસ છે, તમે ઓનલાઈન યુટ્યુબ ચેનલ્સ છે, દેર આર સેવરલ વેઝ. ઇન્ફોર્મેશન એ જ છે Exactly. Basically, once you consume the information, you understood it well, and now when you are, applying that information in the market, in real life, રિયલ વર્લ્ડ, તો at that time એ પ્રેશર ના હોવું જોઈએ તમારા માથે કે આ વસ્તુમાંથી મારે મારું ઘર ચલાવવાનું છે. જો એ વસ્તુ હશે ને તો ઇટ વિલ બી વેરી ડિફિકલ્ટ ટુ સર્વાઈવ ઇન ધ માર્કેટ. કારણ કે માર્કેટ ઇઝ નોટ અબાઉટ ટેકનિક્સ, it's about psychology. At the end of the day, when you look at the stock market, it requires more your psychological what do you call exactly. So I would say કે તમે આની અંદર છે ને તમારે મેન્ટલ ગેમ બહુ સ્ટ્રોંગ રાખવી પડે છે. હવે જો એઝ અ ન્યૂ પ્લેયર તમે એન્ટર થયા છો માર્કેટની અંદર, અને જો તમારી પાસે તમે થોડું સ્ટડી કર્યું, તમને કોન્ફિડન્સ આવ્યો, એન્ડ યુ આર રાઇટ ઓલ્સો, દેટ્સ નોટ અ પ્રોબ્લેમ કે તમે જે શીખ્યા છો એ બધું એક્યુરેટ શીખ્યા છો, આઈ એમ નોટ ડાઉટિંગ એની ઓફ દેટ. બટ વેન યુ સ્વિચ ઇટ ડિરેક્ટલી વિદાઉટ ગેટિંગ દેટ કોન્ફિડન્સ, તમને બેઝિક કોન્ફિડન્સ આવ્યો હશે પણ એક્સપિરિયન્સવાળો કોન્ફિડન્સ નહીં આવ્યો હોય ને તમને, તમે સ્વિચ તો કરી દેશો, પેલું યંગ બ્લડ છે, યુ જસ્ટ સ્વિચ ઇટ કે હા મને આવડી ગયું, આ ટ્રેન્ડ લાઈન ખબર પડી ગઈ, આ ખબર પડી ગઈ, ચલો હવે આ સ્વિચ કરો. સ્વિચ કરી દીધું તમે, અને સ્વિચ કર્યા પછી તમે જ્યારે પૈસા નહીં બનાવી શકો, કે પૈસા જે તમારો ગોલ છે એ અચીવ નહીં કરી શકો, કારણ કે થવાનું જ છે. ઇફ યુ આર થિંકિંગ કે તમે જેટલું બેક ટેસ્ટ ગમે તેટલું કરી નાખ્યું છે, અને તમે જ્યારે આને એઝ અ ફૂલ ટાઈમ સ્વિચ કરશો, ઇવન આફ્ટર લાઈક વેન યુ આર કોન્ફિડન્ટ ઇનફ એન્ડ યુ કમ ટુ ધીસ,
યુ આર ગોઈંગ ટુ સી ફેલિયર્સ, કારણ કે એ પ્રેશર આવવાનું જ છે, નહીં બને, થશે, ટ્રેડ લેતા ડર લાગે છે, નથી લાગતું એક ટ્રેડ સાચો, બે ટ્રેડ સાચા, ખોટા, વોટ એવર. સો વેન યુ સ્વિચ ઇટ, બિફોર યુ સ્વિચ ઇટ, એ પ્રેશર જો તમે પહેલેથી બિલ્ડ કર્યું હશે ને તો યુ વિલ ફેલ ઇટ એનીવેઝ. કે ભલે તમે સારા હશો ને તમે પણ, કારણ કે આમાં બેઝિક આઈડિયા શું છે આનો, કે તમારું ઘર ચાલી રહ્યું છે ને તમે આમાં ફેલ થતા હશો ને તો તમને એમ છે કે વાંધો નહીં, આ પૈસા ગયા ને આઈ કેન હેન્ડલ ધીસ મચ, મને વાંધો નથી, અને ઘર ચાલી રહ્યું છે. તમારી પર્સનલ લાઈફ ડિસ્ટર્બ ના થવી જોઈએ આ વસ્તુના લીધે. મની ઇઝ સમથિંગ ને ઇટ કેન ડિસ્ટર્બ યોર પર્સનલ લાઈફ. એન્ડ હું તમને કહું કે દરેક બિઝનેસ છે ને, આ બિઝનેસમાં કેમ આટલો બધો ડર લાગે છે ને પ્લસ એ છે કારણ કે આ તમને એક સેકન્ડમાં તમારા પૈસા આવે છે ને જાય છે. કોઈ બીજા બિઝનેસમાં આવું નથી થતું, પૈસા એક સેકન્ડમાં આવી જશે, પણ જો તમે નુકસાન કરતી કંપની હશો ને તો યરના એન્ડ ઉપર તમે જોશો કે ઓકે મેં 10 લાખનું નુકસાન કર્યું, તમે યર પહેલાં નથી જોવાના. અહીંયા તો તમે 10 લાખનું નુકસાન કર્યું, એક બટન દબાવીને તમને સ્ક્રીન ઉપર બતાવશે 10 લાખ રૂપિયા ગયા, અને જે ધ્રાસકો વાગે છે ને 10 લાખ ગયા, શિટ, M2M કહીએ અમે લોકો એને, એ જોતાની સાથે થઈ કે 10 લાખ ગયા એટલે માણસ થોડોક અનસ્ટેબલ થઈ જાય. એન્ડ દેટ વિલ બી લાઈક દેટ વિલ લીડ ટુ અનધર કોન્સિક્વન્સીસ, કે ભાઈ એ ખોટા ટ્રેડ, ડેસ્પરેટ ટ્રેડ, આ તે બધામાં જશે. સો બેઝિક માય એડવાઇસ કમિંગ ટુ ધ મેઇન ટોપિક, કે તમે જ્યારે આ વસ્તુને ચાલુ કરો છો ને સાયમલ્ટેનિયસલી ચાલુ કરો, આમાં ઇનફ એટલો જ લોડ આ વસ્તુને આપો કે જેટલો તમે હેન્ડલ કરી શકો છો. તમારી સેલેરી જેમ કે 1 લાખ રૂપીસ છે તો તમે 10,000 રૂપિયા નાખો જેટલા તમે હેન્ડલ કરી શકો છો લોસના. અઝ્યુમ ઇટ કે એવરી મની યુ વિલ પુટ ઇન ટુ ધીસ વિલ બી લોસ્ટ ઓનલી. So now you are hopeless to market, and when market gives you money you will be good, and when market doesn't give you, you never had any hope. તો કોઈ વાંધો જ નથી. It's like accept the worst that could happen. Exactly. So now this was the psychology thing I told you. બેઝિકલી કોઈએ બી સ્ટાર્ટ કરવું છે કરિયર તો કેવી રીતે સ્ટાર્ટ કરવું જોઈએ, દે શુડ સ્ટાર્ટ લર્નિંગ ફ્રોમ ધ બુક્સ. તમે બેઝિક થિયરિટિકલ નોલેજ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. તમે વિડીયોમાં જુઓ કે બુકમાં જુઓ, દેટ ઇઝ યોર પ્રેફરન્સ. આઈ કેન નોટ રીડ બુક, આઈ વોચ્ડ વિડીયોઝ. બેક દેન આઈ હેડ ટુ રીડ બુક્સ, કારણ કે મારી પાસે એક વિડીયોના એટલા સોર્સ નહોતા. રાઇટ નાઉ ઇન ધ માર્કેટ આફ્ટર 2019 there are crazy amount of vloggers and bloggers and everyone is present in the stock market right now. So આવડે છે નથી આવડતું ખબર નહીં, પણ એ લોકોને બોલતા બહુ સારું આવડે છે. So they do it. એને સારું બોલે છે. Doesn't matter to me whether he understand the market, but what he's saying is right. Yes, it is right. Then I am happy to hear him. It is as simple as that. So much content is available in the market. તમે જુઓ, તમે study into it and study then into that, apply into it. study છે. So basic I'll give you work frame કે કેવી રીતે લાઈક બ્લુપ્રિન્ટ કેવી રીતે ચાલતી હોય છે. કોઈ બી માણસે આની અંદર આવું છે તો એ થિયરિટિકલ નોલેજ ગેઇન કરશે, એને પ્રેક્ટિકલમાં પેપર ટ્રેડિંગ કરશે. પેપર ટ્રેડિંગ કર્યા પછી એકદમ વેરી સ્મોલ કેપિટલ જોડે એને લાઈવ માર્કેટમાં ટ્રેડ કરશે, અને લાઈવ માર્કેટમાં એને એકવાર સ્મોલ કેપિટલમાં કોન્ફિડન્સ આવશે પછી સ્લોલી અને ગ્રેજ્યુઅલી એ કેપિટલ વધારતા જવાનું. અને ઇફ યુ આર ડુઈંગ ઇટ બાય સાઇડ એઝ અ સાઇડ થિંગ, સ્ટોપ યોર અધર થિંગ, ડુ ઇટ એઝ અ લાઈક પ્રોફેશનલી. આ વસ્તુ સાઇડ ઇન્કમ માટે નથી. તમે જે પેલું બીજું પૂછતા હતા ને કે સાઇડ ઇન્કમ માટે શું, તો સાઇડ ઇન્કમ માટે છે ને SIP છે. તમે SIP કરો. એવી ક્વેશ્ચન છે. યસ, ગો હેડ. આઈ મીન ઓકે. સો આમાં એઝ ફોર એન એક્ઝામ્પલ તરીકે હું લઈ શકીશ, લાઈક જેમણે લાઈક પૈસા બનાવવા છે સ્ટોક માર્કેટ થ્રુ, રિયલી વોન્ટ ટુ અર્ન મની ફ્રોમ સ્ટોક માર્કેટ. એક એક્ઝામ્પલ લઈએ કે પેરેન્ટ્સે એક સન કે ડોટરને કીધું કે હું તને 10,000 રૂપીઝ આપી, અને આમાંથી તારે કાં તો તું સ્ટાર્ટઅપ કર, તારે કરવું છે, કાં તો તું ભણ, એક કોર્સ કર કે ગમે કર, કાં તો તું ઇન્વેસ્ટ કર સ્ટોક માર્કેટમાં. હવે અગર તમને કોઈક આવું કીધું હોય કે 10,000 હું તમને આપીશ અને આને 10,000 તારે ગમે કન્વર્ટ કરવાનું, બટ તારી અપ્રોચ શું રહેશે સૌથી પહેલાં, કે 10,000 તું કઈ રીતે ઇન્વેસ્ટ કરીશ? સૌથી પહેલાં લર્નિંગ્સમાં નાખીશ કે પછી ધીરે ધીરે અપ્લાય કરીશ? સો વોટ વિલ બી યોર લાઈક ફર્સ્ટ સ્ટેપ? ઓકે, 10,000 નું શું કરીશ તું? ઓકે, I'll tell you. First thing, લર્નિંગની જે તમે વાત કરી, લર્નિંગ એટ ધીસ એજ ઇટ્સ ફ્રી. સો ફોરગેટ ઇટ. તારે 10,000 ત્યાંના ત્યાં ઇન્ટેક રહેવાના છે. તારી પાસે ફોન છે, તું યુટ્યુબ ખોલ, તને લર્નિંગ માટે 1000 વસ્તુઓ મળી જશે. ઇટ્સ પરફેક્ટ. વી આર લિવિંગ ઇન અ વેરી ગુડ ટાઈમ ઓફ પીરિયડ કે જ્યાં લર્નિંગ ઇઝ ફ્રી. આજથી 50 વર્ષ પહેલાં જાઓ તો લર્નિંગ વોઝ નોટ પોસિબલ. તમારે કોક પાસે જઈને જ બધું કર્યું. તો લર્નિંગ ઇઝ ફ્રી. સો ફર્સ્ટ હેસલ ઇઝ ક્લિયર ફોર યુ. એડવાન્ટેજ ઓફ ધીસ જનરેશન. સેકન્ડ પોઈન્ટ, કે એ વસ્તુ ડિફાઇન થશે બાય એજ. કે ભાઈ મારી પાસે આજે મારી એજ શું છે, કે ભાઈ હું 25નો છું
કે કોકને આ વસ્તુ એના પેરેન્ટ્સે જ્યારે 40 નહોતો ત્યારે કીધું, કે એ માણસને કોઈ કીધું નહીં પણ એને 60 નહોતો ને ત્યારે રિયલાઇઝ થયું. એ જ બહુ મેટર કરે છે બિફોર સ્ટાર્ટિંગ ધીસ જર્ની એઝ ઇન કે પૈસા સ્ટોક માર્કેટ કે કોઈ બી જગ્યાથી કમાવાની, કે લાઈક આઈ વુડ કોલ ઇટ રિટાયરમેન્ટ પ્લાન ઓર સેવિંગ પ્લાન ઓર વોટ એવર, કે તમારે પેસિવ ઇન્કમ તમારે જનરેટ કરવી છે અપાર્ટ ફ્રોમ વોટ એવર યુ આર ડુઈંગ. તમે કરોડપતિ છો કે તમે નોર્મલ હાઉસથી બિલોંગ કરો છો, ડઝન્ટ મેક અ ડિફરન્સ. એ માણસે સૌથી પહેલાં એ જ જોવાની છે, બિકોઝ એ જ વિલ હેલ્પ હિમ ટુ એનાલાઇઝ કે કેટલું રિસ્ક લઈ શકે છે. ઇફ યુ આર યંગ યુ કેન ટેક ગુડ અમાઉન્ટ ઓફ રિસ્ક કમ્પેર ટુ ધ ઓલ્ડ ગાય. કારણ કે અહીંયા કંઈ થઈ બી ગયું ને તમારા પાસે, તો યુ વિલ હેવ કે તમારી પાસે એટલી એનર્જી ને એફર્ટ છે કે જે ક્યાંય બીજે નાખીને પાછું કંઈક કરી શકતા હશો. ઓલ્ડ માણસ બિચારો ક્યાં જશે રિટાયરમેન્ટ પછી? એવી વસ્તુ છે. લુકિંગ એટ એજ, કે જો અઝ્યુમ કરો કે તમે 20-30 યરના છો, તો એ વખતે તમે મેક્સિમમ અમાઉન્ટ ઓફ મની, સો ટોટલ તમારા 10,000 રૂપિયા છે અને તમારે સેવ કરવાના છે એ રૂપિયા. હવે એમાંથી તમે ઇક્વિટીમાં 70% નાખો રૂપિયા, તમે એમાંથી 15-10% તમે બોન્ડમાં નાખો, અને બાકીના જે બચ્યા છે બેસ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ છે ગોલ્ડ અને સિલ્વર. ઓકે, and why about this? Why about that? ગોલ્ડ તમે ઇન્ડિયાની હિસ્ટ્રી, ઓકે, આ કઈ રીતે, મતલબ 70% તમે ઇક્વિટી કહો છો? ઇક્વિટી, કારણ કે એ દેટ કમ્સ વિથ ધ રિસ્ક ફેક્ટર, કે તમે ઇક્વિટીની અંદર નાખો. ઇક્વિટીમાં કેવી રીતે નાખવાનું એ હું તમને કહું છું, એનું હું તમને લોજિક એ આગળ તમને હું એક્સપ્લેન કરું છું. પણ આઈ થોટ તમારો ક્વેશ્ચન હતો કે ઇક્વિટી 70% કેવી રીતે ડિફાઇન કરી, એવું કહેવા માંગો છો તમે. સો તમે અત્યારે યંગ, તમારી પાસે ટોટલ 100% રૂપીસ છે. ઓકે, તો મેક્સિમમ મની યુ આર પુટિંગ ઇટ ઇન ટુ સમથિંગ રિસ્કી બટ હાઈ રિવોર્ડ. સો ઓકે લેટ મી એક્સપ્લેન લાઈક ધીસ. ઇક્વિટી હેઝ અ હાઈ રિસ્ક હાઈ રિવોર્ડ રેશિયો, કે જ્યાં તમે રિસ્ક વધારે લો છો પણ એની સામે રિવોર્ડ બી તમને એટલો જ વધારે મળે છે. ઓકે, લેટ મી ગો ઇવન સિમ્પલર. ઓકે, હવે તમે 10,000 તમારી પાસે રૂપિયા પડ્યા છે, તમે એ 10,000 ઇન્ફ્લેશન રેટ જોડે કમ્પેર કરશો, કે તમારા રૂપિયા માર્કેટમાં અત્યારે ઇન્ફ્લેશન રેટ એટલે મોંઘવારી દર કે ફુગાવો કે જે કંઈ કહો, કે જેનો મતલબ એમ કે ભાઈ આ એક પાણીની બોટલ 2000ના વર્ષની અંદર 10 રૂપિયાની હતી, એ 2010ની અંદર 25 રૂપિયાની થઈ ગઈ છે. ઓકે, પ્રોડક્ટ સેમ છે, ક્વોન્ટિટી સેમ છે, બધું સેમ છે, પણ એ મોંઘી થઈ છે. એ મોંઘવારી દર વધ્યો છે કારણ કે ફ્યુલ કોસ્ટ વધ્યો છે, પ્લાસ્ટિકનો પ્રાઇસ વધ્યો છે, વોટ એવર રીઝન, કુડ બી 100 રીઝન. વચ્ચે કંઈ 2008 જેવું રિસેશન આવી ગયું, વોટ એવર રીઝનના લીધે ઇન્ફ્લેશન રેટ એવરી યર ઓન યર વધી રહ્યો છે. તમારે તમારા જે રૂપિયા છે ને એ ઇન્ફ્લેશન રેટ વધે છે ને એના કરતાં સ્પીડમાં વધારવા પડશે. જો નહીં વધારો તો આ 10ની બોટલ તો 25 થવાની જ છે, પણ તમારા 10 તો 10 જ રહેવાના છે. હવે તમે સેવિંગ કે કોઈ બી જગ્યાએ તમે વસ્તુ સેવિંગ અકાઉન્ટમાં નાખશો તમારા રૂપિયા, તો 2-4% ઇન્ટરેસ્ટ આવતું હોય, 4-5% ઇન્ટરેસ્ટ આવતું હોય છે. એફડીમાં નાખો તો એમાં કંઈક થોડુંક અત્યારે પ્લસ માઇનસ કંઈક 5-6 એનું આવતું હોય છે. પહેલાંના ટાઈમે 7% હતું, અત્યારે આઈ એમ નોટ એક્ઝેક્ટલી શ્યોર અબાઉટ ધ નંબર, બટ સમથિંગ લાઈક અરાઉન્ડ 4-5% ઓનલી, નથિંગ મોર દેન દેટ. બોન્ડમાં નાખો તમે ગવર્મેન્ટ બેક્ડ બોન્ડ્સની અંદર, તો તમને અરાઉન્ડ 7% જેટલું તમને રિટર્ન. ધીઝ આર ધ સેફ ઇન્વેસ્ટમેન્ટ. ઓકે, લો રિસ્ક લો રિવોર્ડ. તમારું રિસ્ક નથી, આ પૈસા કદી ક્યાંય જવાના નથી. હાઈ લાઇકલી 99% પીપલ વિલ નોટ લૂઝ મની ઇન ધીસ ઇન્સ્ટ્રુમેન્ટ. 1% તો કંઈ બી થઈ શકે છે, બટ ગવર્મેન્ટ બેક્ડ બોન્ડ્સની અંદર એવી બી બહુ ચિંતા હોતી નથી. માઇનોર ચેન્જ આવે, હાર્ડલી 10-1 પૈસાનો, બહુ મોટી વસ્તુ નથી. સો તમારા પૈસા જે 10,000 રૂપિયા તમે ઇન્વેસ્ટ કર્યા છે, 7%ના ઇન્ટરેસ્ટ રેટ ઉપર CAGR જોડે વધતા ને વધતા જશે, પણ ઇન્ફ્લેશન રેટ 10%ની જોડે વધી રહ્યો છે. તો એવરી યર તમે 3%થી લૂઝ કરી રહ્યા છો મની તમારા. લૂઝ કરી રહ્યા છો, નોટ ઇન રિયલ સેન્સ, બટ સ્પીડ વધે છે. એક્ઝેક્ટલી, ઇન્ફ્લેશનની સ્પીડ વધી રહી છે, મોંઘવારીનો દર વધી રહ્યો છે, સાથે તમારા પૈસા નથી વધી રહ્યા. એ જ રીતે તમે અલ્ટિમેટલી જો 10 વર્ષ પછી જોવા જશો કે તમારા બચાયેલા પૈસા વધ્યા કે ઘટ્યા, મોંઘવારીની સામે તો ઘટેલા લાગશે તમને. સમજો છો? તો આ મેં તમને આજે 3 ઇન્સ્ટ્રુમેન્ટ કીધા, બોન્ડ કીધા, એફડી કીધું અને સેવિંગ કીધું. આ 3 લો રિસ્ક લો રિવોર્ડ રેશિયો જોડે વર્ક કરે છે, કે જેમાં એકદમ માઇનોર રિસ્ક કે તમારા પૈસા એકદમ સેફ છે અને એની સામે તમને એક નાનકડું ઇન્ટરેસ્ટ આવતું રહે છે. મૂવિંગ બેક ટુ ગોઈંગ ફર્ધર, કે ભાઈ એક સ્ટેપ આપણે ઉપર જઈએ તો થોડુંક હાઈ રિસ્ક લઈ, મોડરેટ રિસ્ક અને મોડરેટ રિટર્ન લઈએ આપણે.
મોડરેટ એટલે કહીએ છીએ કારણ કે આ કોમોડિટી છે હાઈ રિસ્ક જ આ. અને ઓનેસ્ટલી હું તમને કોવિડ ટાઈમમાં વી અઝ્યુમ કોમોડિટીનો રૂપિયા કદી ઝીરો નથી થવાના. કોમોડિટી માને કે કોઈ બી ગોલ્ડ છે, સિલ્વર છે, ઓઇલ ઇઝ ઓલ્સો કન્સિડર એઝ અ કોમોડિટી. તો કોમોડિટીના પૈસા કદી ઝીરો નથી થવાના, રાઈટ? પણ આપણે કોવિડ ટાઈમમાં એ બી જોઈ લીધું કે એવું બી થાય છે કે એક હતો ઓઇલ બેરલનો પ્રાઇસ નેગેટિવમાં હતો કે તમે ઓઇલ બેરલ ખરીદશો તો તમને પૈસા આપીશું એ ખરીદવાના. I didn't knew this. યસ, તો એ વસ્તુ થઈ ચૂકી છે. બટ ગોલ્ડ એન્ડ સિલ્વર આર લિટલ એક્સેપ્શનલ, જે વર્લ્ડમાં સેફેસ્ટ ઇન્વેસ્ટમેન્ટ કન્સિડર થાય છે વન ઓફ, કારણ કે થ્રુ આઉટ યર વધી રહ્યું છે, કોમોડિટી છે જે ઇવેન્ચ્યુઅલી ક્યારેક ને ક્યારેક પૂરી થઈ જશે તો વધારે પ્રાઇસ વધશે એન્ડ કાઇન્ડ ઓફ અધર લોજિક્સ ઓલ્સો. કીપિંગ ઇટ સિમ્પલ, ગોલ્ડ અને સિલ્વર એ તમે લઈને ઇન્વેસ્ટ કરશો ને એના પૈસા હાઈ લાઇકલી કોઈ બી ડેડે કર્યું હશે ને એના સનને વધારે જ રૂપિયા મળવાના છે. ઓકે, વચ્ચે જે કંઈ પ્લસ માઇનસ હશે એનો બહુ ઇશ્યુ નથી આવવાનો, પણ એ બી કાંઈ એક સ્ટેબલ રેટથી જ વધશે. એ કંઈ વચ્ચે એકાદો શૂટ આવી ગયો અત્યારે રિસન્ટલી, એવા બધા શૂટ આવશે પણ એક રેન્જની બહાર ગાંડાની જેમ નથી જતું રહેવાનું કે અચાનક જ એક દિવસમાં ડબલ નથી થવાનું એક દિવસમાં. ઓકે, મોડરેટ રિસ્ક, મોડરેટ રિટર્ન. નાવ કમિંગ ટુ ધ અધર ઓપ્શન, that's the like Equity. okay, so સોરી, ગો હેડ. no, okay, like એ પ્રમાણે તમે કહેતા હતા કે 70% ઇક્વિટી. હા, એ હું સમજાવું, એટલે દેટ વોઝ માય રોંગ વે ટુ પ્રેઝન્ટ ઇટ. મારે પહેલાં આ વસ્તુ તમને સમજાવવાની જરૂર હતી, લાઈક આપણા વ્યુઅર્સને પહેલાં એક્સપ્લેન કરવાનું હતું. અને સો નાવ ધ થર્ડ થિંગ, ઇક્વિટી. ઇક્વિટી હાઈ રિસ્ક હાઈ રિટર્ન. ઇક્વિટી 10 રૂપિયાનો સ્ટોક કાલ 20 રૂપિયા થઈ શકે છે. તમે 10 રૂપિયાનો સ્ટોક કરોડ લીધા છે, કાલે ડબલ. 10 ના 20 થાય એટલે ડબલ થઈ ગયા. 1 રૂપિયાનો 2 રૂપિયો થયો તો બી ડબલ થઈ ગયા. હાઈ રિસ્ક હાઈ, એ 2 રૂપિયા 1 રૂપિયો બી થઈ શકે છે અને 0 બી થઈ શકે છે. So you mean like 7,000 rupees ઇક્વિટીમાં નાખવાનું? પણ એ કેવી રીતે નાખવાના હું તમને કહીશ. હું તમને સ્ટોકમાં નાખવાના નથી કહી રહ્યો. ઓકે, ઇક્વિટી આપણે અલગ રીતે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે. હું તમને સમજાવીશ કેવી રીતે કરવાનું છે. આપણે આગળ એનું મારો થોટ આપીશ કેવી રીતે સમજાવવાનું છે. એટલે કે આઈ વિલ જસ્ટ ગીવ યુ, કોક બી બિગિનર હશે ડાયરેક્ટ હા, એટલે એક લાઈક આ વસ્તુ એ જ એટલા માટે હું સ્લોલી એકવાર વન્સ આઈ વોઝ લાઈક લિટલ કન્ફ્યુઝ, કારણ કે હું પોતાના માઇન્ડમાં બહુ ક્લિયર હતો ને એટલે હું સીધું બોલી ગયો. બટ યસ, વી હેવ ટુ બી વેરી લાઈક જેન્ટલ અબાઉટ ઇટ, કે સ્લોલી આપણા વ્યુઅર્સને સમજાવવાનું છે એ પ્રમાણે આપણે જઈશું આની અંદર. નાવ ઇક્વિટીની અંદર હાઈ રિસ્ક હાઈ રિટર્ન છે. હવે તમે કહેશો કે જેમ તમે બોલો કે તમે સૌથી વધારે પૈસા એમાં નાખવાના કહો છો, પણ આપણે ઇક્વિટીની અંદર આઈ વુડ સજેસ્ટ ફોર એની વન, જો એની પાસે 15 યર્સના પીરિયડની અંદર એ જોઈ રહ્યો છે, 10 યર્સ 15 યર્સના પીરિયડની અંદર, લોંગ ટર્મની અંદર, તો એ માણસ એ રૂપિયાને એસઆઈપીમાં કન્વર્ટ કરે અને એસઆઈપીની જેમ એને ઇન્વેસ્ટ કરે. સો 7,000 તમે ઇન્વેસ્ટ કરો ઇક્વિટીની અંદર, એઝ એસઆઈપીના ફોર્મમાં કરો. બાકીના જે રૂપિયા બચે છે એમાં ગોલ્ડ તમે એ કરો અને થોડાના બોન્ડ લો. બોન્ડ એવા રૂપિયા રહેશે કે જે તમે લિક્વિડ છે, તમારે ગમે ત્યારે ઇમરજન્સી પડી એ રૂપિયા તમે યુઝ કરવા માટે યુઝ કરી શકો છો. એસઆઈપી બી હોય છે પણ એના ઘણા બધા અલગ અલગ ક્રાઇટેરિયાઝ હોય છે, કેવી એસઆઈપી તમે લીધી ના લીધી. આ તે બોન્ડમાં ઇન્વેસ્ટ કરવાથી તમને ટેક્સેશનમાં બી બેનિફિટ થતો હોય છે અમુક. એ તમે કોઈ બી તમારા સીએને પૂછશો એ તમને જણાવી દેશે. બહુ સિમ્પલ વસ્તુ છે, નથિંગ રોકેટ. આઈ અન્ડરસ્ટેન્ડ. અને બીજી વસ્તુ રહી ગોલ્ડ સિલ્વર. ઇન્ડિયન મેન્ટાલિટીને હું જનરલાઇઝ કરું છું અત્યારે કે ભાઈ ગોલ્ડ લીધું છે તો કંઈ નહીં તો ઘરના લગ્નમાં વપરાશે, બરાબર છે. 10,000 રૂપિયાને કોઈ બી માણસ 20 વર્ષની એજથી સેવ કરવાનું ચાલુ કરશે ને, તો જે આ 7,000 રૂપીઝ એસઆઈપીમાં નાખે છે, એસઆઈપીમાં બી તમારી પાસે ઘણા ઓપ્શન છે કે તમે એને સેફમાં નાખો. સો એસઆઈપી ઓલ્સો અગેન કમ્સ ટુ 3 પોર્શન. ફર્સ્ટ પાર્ટ વિલ બી કે જ્યાં હાઈ રિસ્ક હાઈ રિવોર્ડ, મોડરેટ રિસ્ક મોડરેટ રિટર્ન અને લો રિસ્ક લો રિટર્ન. એમાં બી તમે લાઈક મિડ કેપ, ધેટ્સ ધ નેમ. લાઈક સો મિડ કેપ ઇઝ નોટ અ નેમ, ઇટ ઇઝ લાઈક કે ભાઈ એ વસ્તુ વધારે વોલેટાઇલ છે. સો દેટ ઇઝ મિડ કેપ અને સ્મોલ કેપ એ હાઈ રિસ્ક હાઈ રિટર્ન પ્રોડક્ટ છે. બ્લુ ચીપ વિચ ઇઝ લાઈક મોર સ્ટેબલ કંપનીઝ, એ તમારું લો રિસ્ક લો રિટર્ન છે. પણ હું તમને એવી રીતે કહું લેમેન લેંગ્વેજની અંદર એકદમ જનરલ, આમ આપણે ફેસ ટુ ફેસ જેમ નોર્મલ વાત કરીએ છીએ એ રીતે, કે ભાઈ તમારે બહુ રિસ્ક નથી લેવું ને એસઆઈપીમાં, તો તમે તમારા એસઆઈપી જેની બી પાસે કરાવો છો એને એ વખતે તમે જણાવી શકો છો
કે ભાઈ મારે રિસ્ક બહુ નથી લેવું, આપણે એવા એસઆઈપી જ કરવી છે કે જેમાં લો રિસ્ક લો રિટર્ન મળે. કારણ કે તમે ઓલરેડી અગ્રેસિવ પ્રોડક્ટમાં તો જઈ જ રહ્યા છો કમ્પેર ટુ અધર ટુ થિંગ્સ, બોન્ડ અને ગોલ્ડની એના કરતાં તો અગ્રેસિવ જાઓ છો. સો આઈ વિલ ગીવ યુ અનધર ઓવરવ્યૂ કે તમને ફેક્ટર કેવી રીતે પડશે. બોન્ડ તમને 7% જેટલું ઇન્ટરેસ્ટ આપે છે, સેવિંગ બેંક સેવિંગ અકાઉન્ટ એ બધું 7%. ગોલ્ડ તમને એન્યુઅલી મે બી 10-15% 10%ની આજુબાજુ તમને રિટર્ન આપશે. ઇક્વિટી તમને 15%ની આજુબાજુ રિટર્ન આપશે. ઓકે, 15%. CAGR વાઇઝ તમે જોશો ને બાય ધી એન્ડ ઓફ ધ તમારી ટેન્યોર 15 યર્સના, તો તમને અરાઉન્ડ 15% કોઈ બી નોર્મલ બી તમને આપી દેશે. 15%, 12-15% તમે એક્સપેક્ટ કરી શકો છો. 12-15% તમારા પૈસા વધ્યા હશે, એ રેટ ઉપર તમારા પૈસા કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટથી વધ્યા હશે. ધેટ્સ અ ગુડ રિટર્ન, વિચ ઇઝ અ વેરી ગુડ રિટર્ન અને સેફ છે. વચ્ચે નાના, હવે એસઆઈપી કરતી વખતે તમારે એક જ વસ્તુ ધ્યાન રાખવાની છે કે તમે એક ટેન્યોર નક્કી કર્યો છે 15 વર્ષ. હવે 15 વર્ષમાં માર્કેટ ઉપર જાય, નીચે જાય, કોવિડ આવે, 2008નો ક્રેશ આવે, કંઈ બી આવે, તમે તમારા જે 7,000 રૂપિયા નક્કી કરે છે ને 7,000 રૂપિયા નાખતા જજો. એ બંધ ના કરતા, કે એને વચ્ચે ક્યાંયથી બંધ કરીને કાઢી ના લેતા એ પૈસા. જરૂર પડે તો તમારી મરજી છે, પણ તમારે જે રિયલ તમારો જે આપણે આ ડિસ્કસ કરી રહ્યા છે કે વેલ્થમાં કેવી રીતે કન્વર્ટ કરવાના, અને એ તમને નંબર છે ને બહુ સરપ્રાઇઝિંગ લાગશે. આપણે આ વસ્તુ છે ને એક કામ કરીએ, આપણા વ્યુઅર્સને એવું કહીએ કે આ કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટનો પાવર ચેક કરવા માટે તમે કોઈ બી છે ને એસઆઈપીનું કેલ્ક્યુલેટર ઓપન કરજો. એની અંદર 7,000 રૂપિયા એવરી મંથ તમે નાખશો એવું તમે ડિસાઇડ કરો કે ભાઈ અમે દર મંથ 7,000 રૂપીઝ નાખીશું, અને એનું જે રેટ ઓફ રિટર્ન આવવાનું છે એને ઓનલી ના 12 ના 15 આપણે વચ્ચેનું 13.5 લઈ લઈએ કે 13.5ના ઇન્ટરેસ્ટ એના રેટથી એનું રિટર્ન આવવાનું છે, અને 15 વર્ષનું ટેન્યોર કરજો અને લુક એટ દેટ મેજિક નંબર. એ મેજિક નંબર સાચો હોય છે મારે એ પૂછવું છે? ઓફકોર્સ ખરેખર, મતલબ એ પ્રેડિક્ટ કરી શકે એમ? પ્રેડિક્ટ એટલે જો હું તમને અગેન પ્રેડિક્ટ એટલે કેવી રીતે પ્રેડિક્ટ કરવાની વાત કરો છો? એ જે નંબર બતાવે છે 15 વર્ષ પછીનું, બરાબર છે, તો એ કેમ ગેરંટી આપી શકે કે ફ્યુચર એ પ્રેડિક્ટ કેમ કરી શકે કે એ જ નંબર આવશે ફ્યુચર પછી? મેથેમેટિક્સ છે સર. કમ્પાઉન્ડ એ લોકો કંઈ નથી, આ કેલ્ક્યુલેશન સિમ્પલ તમારું કમ્પાઉન્ડ શું કહે કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટનું કેલ્ક્યુલેશન છે. આપણે સ્કૂલમાં જે કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ શીખ્યા હતા કે 100 રૂપિયામાં 1 રૂપિયો વધ્યો તો 101 પ્રમાણે પાછી નેક્સ્ટ ટાઈમ કેટલા રૂપિયા વધશે, એ જ રેટ ઇન્ટરેસ્ટથી વધશે એમ. સો બેઝિકલી આનું એસઆઈપી 15 વર્ષ કરવાનું લોજિક અને 15 વર્ષમાં ગ્રોથનું લોજિક તો અપ્સ એન્ડ ડાઉન્સ આવતા રહેતા હોય ને. એક્ઝેક્ટલી, સો દેટ ઇઝ ધ બેસ્ટ થિંગ ને. તમે એવરી યર 7,000 રૂપીઝ, એવરી મંથ તમે 7,000 રૂપીઝ નાખશો. માર્કેટ આજે અઝ્યુમ કરો 1,000 છે, ત્યારે તમે 7,000 નાખ્યા, કાલે 1,100 છે ત્યારે 7 નાખ્યા, તો હવે પેલા જે 7 નાખ્યા હતા એ તો વધી ગયા ને રૂપિયા તમારા. એ રીતે સેમ લોજિકમાં તમે 5 વર્ષ નાખ્યા, માર્કેટ ઉપર જતું હતું ને એના પછી ફોલ આવ્યો, એટલો ફોલ આવ્યો કે તમારા પ્રીવિયસ કરતાં બી તમે લો છો અત્યારે. જે તમારું ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ નાખ્યું હતું તમે 7,000, જ્યારે 1,000 રૂપિયા માર્કેટ હતું એનાથી બી અત્યારે 900 રૂપિયા આવી ગયું છે માર્કેટ. તો તમને એનાથી બી સસ્તી ઓપોર્ચ્યુનિટી મળી છે માર્કેટમાં એન્ટર થવાની. જો તમે ડરીને આ રૂપિયા નહીં નાખો તો આ ઓપોર્ચ્યુનિટી તમે મિસ કરવાના છો. સો તમે એ વખતે પાછા 7,000 નાખે ને હવે સ્લોલી ઇકોનોમી, સ્ટોક માર્કેટ ઇઝ વોટ બેઝિકલી રેપ્રેઝન્ટેશન ઓફ યોર ઇકોનોમી, કરેક્ટ? ઓકે. સ્ટોક માર્કેટ રિફ્લેક્ટ્સ ધી ઇકોનોમી હેલ્થ, કે ભાઈ શું છે ઇન્ડિયામાં, શું સેક્ટર વાઇઝ આપણે જોઈએ છે કે ભાઈ ઓટો સેક્ટર ચાલે છે, આઈટી સેક્ટર ચાલે છે, કેમ ચાલે છે, વોટ ડે મીન બાય ચાલે છે, કે ભાઈ દે આર પરફોર્મિંગ. એમના યર ઓન યરના બેલેન્સ શીટ કમ્પેર થાય, મંથ ઓન મંથ ના થાય, ક્વાર્ટર ટુ ક્વાર્ટર થાય. સો સેક્ટર સારું પરફોર્મ કરી રહ્યું છે, ઇટ મીન્સ કે ઇકોનોમી સારી પરફોર્મ કરી રહી છે તમારી. ઇન્ડિયા જેવી ઇકોનોમીમાં છો જ્યારે, કે ડેવલપિંગ નેશનની અંદર છો, કે જ્યાં પીક પકડી રહ્યા છે આપણે લોકો, પોતાની ઇકોનોમીમાં ઉપરની સાઈડ જઈ રહ્યા છીએ આજે, એવી કન્ટ્રીની અંદર તમે એસઆઈપી કરો, એવી કન્ટ્રીની અંદર તમે ઇન્વેસ્ટમેન્ટ કરો તો એ તમારા માટે સારું જ છે સર. ડેફિનેટલી સારું છે. એસઆઈપીમાં તમને એ જ બેનિફિટ છે, તમને એવરેજ આઉટ થઈને માર્કેટમાં 15 વર્ષ પછી આ નંબર મળશે, જે તમે બેઝિકલી બોન્ડ, ગોલ્ડ કે કોઈ બી જગ્યાએ નાખ્યા છે ને ત્યાં આટલું રિટર્ન નહીં મળે તમને. એસઆઈપીમાં બહુ સારું રિટર્ન છે. હું એવું કહેતો નથી બધા એસઆઈપી કરો ના કરો, ઇટ્સ અ બેઝિક આઈડિયા. એસઆઈપી એક પ્રોપર સ્ટોક ઉપર કે મ્યુચ્યુઅલ ફંડ? મ્યુચ્યુઅલ ફંડ એ ઓલ ટુગેધર ડિફરન્ટ. આઈ વુડ ઓલવેઝ સજેસ્ટ કે તમે ઇફ યુ આર સમબડી હુ ઇઝ નોટ
ફ્રોમ ધ માર્કેટ, જે માણસ માર્કેટમાં નથી અને એ માણસ ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યું છે, ડુ ઇટ થ્રુ મ્યુચ્યુઅલ ફંડ્સ ઓનલી. સી, તમે જે મહેનત કરો છો ને, તમે રોજ સવાર ઉઠીને 9 વાગે તમારા કામમાં ઓફિસની જોડે સ્ટોક ખરીદો, આ કરો તે કરો, આમ તેમને થોડુંક એડ્રિનલ રશ આવે છે તમને, અને અલ્ટિમેટલી ખરાબ બી દિવસ હશે તો માર્કેટ પડ્યું છે તો તમને વધારે ખરાબ થશે, તમારા કામને અફેક્ટ કરશે. આ બધી વસ્તુઓ તમે જે કરો છો એ અલ્ટિમેટલી મ્યુચ્યુઅલ ફંડ બી સમથિંગ સિમિલર જ રિટર્ન આપશે. તમે તમારા 15 વર્ષનું કેલ્ક્યુલેશન કરશો કે તમે આટલું ટ્રેડિંગ કરી નાખ્યું અને મ્યુચ્યુઅલ ફંડવાળાએ તમને આટલું રિટર્ન આપ્યું, સમથિંગ નિયર બાય જ નંબર હશે. પણ એની જોડે તમે અહીંયા આટલી જે હેસલ લીધી છે ને, એ તમારે નથી લેવાની જ્યારે તમે મ્યુચ્યુઅલ ફંડમાં આપેલા છે રૂપિયા. ઓકે, મ્યુચ્યુઅલ મ્યુચ્યુઅલ ફંડની પોતાની આખી ટીમ છે, તે ઇન્વેસ્ટ કરે છે. એક્ઝેક્ટલી, એ લોકો છે કે જે આ વસ્તુ સ્ટડી કરી છે 7 years. સર, તમે એ માણસને કામ કરવા દો ને, લેટ ધ પ્રોફેશનલ હેન્ડલ હિઝ જોબ. એક્ઝેક્ટલી. તમે કેમ તમારા છોકરાને ભણાવવા નથી જતા, કેમ સ્કૂલમાં મોકલો છો? આઈ ગોટ ધેટ. ધેટ્સ અ બેસ્ટ થિંગ. લાઈક, કારણ કે યુ નો કે દેટ ઇઝ, અને ઇવન ધો યુ આર અ ગુડ પર્સન, કે જેને યુ આર યોર સેલ્ફ અ ટીચર, તોય તમે અમુક વાર, તો બી તમે જો ટીચર છે તોય બધા સબ્જેક્ટના તો ટીચર નથી તમે, કરેક્ટ? તોય તમે તમારા સ્ટુડન્ટને બીજા સબ્જેક્ટને ભણવા માટે તો મોકલશો જ. તમારા પોતાના કિડને એઝ અ સ્ટુડન્ટ કોઈ સ્કૂલમાં તો મૂકવાના છો, મે બી પોતાની સ્કૂલમાં બી મૂકશો તમે, વોટ એવર, એ તમારો કે હા ભાઈ તું સ્ટોક માર્કેટમાં, હું સ્ટોક માર્કેટમાં છું. બિલીવ મી, આઈ એમ અ ટ્રેડર. I am not a guy who is like, I do not handle my like own investment as a, કે હું SIP જ કરું મ્યુચ્યુઅલ ફંડમાં નહીં, હું સ્ટોકમાં ઇન્વેસ્ટમેન્ટ કરીશ ને આવે. આઈ એમ નોટ દેટ પર્સન. હું મ્યુચ્યુઅલ ફંડ જ કરું છું. ને એ બી મ્યુચ્યુઅલ ફંડ કરવા માટે છે ને, અમારી જે મ્યુચ્યુઅલ ફંડની ટીમ છે ને, એના ઉપર હું એ ડિસિઝન રાખું છું. હું પોતે નથી ડિસિઝન લેતો, બિકોઝ એ ટીમ અમે લોકો એ વસ્તુ માટે પ્રિપેર કરેલી છે. આ ફિલ્ડની અંદર દેર આર સો મેની માઇક્રો ફિલ્ડ્સ કે જે બહુ બધી અલગ રીતે પરફોર્મ કરે છે. સો વી આર સમબડી કે અમે લોકો ટ્રેડિંગ પાર્ટ હેન્ડલ કરીએ છીએ, વી ડુ નોટ હેન્ડલ ધ ઇન્વેસ્ટમેન્ટ પાર્ટ. ઓકે, યસ. સો આઈ ટેલ યુ વોટ, કે ભાઈ એ વસ્તુ જે કરીએ છીએ ને અમે લોકો, એ બી મેં મારા જે ટીમમાં મેમ્બર છે કે જેને મ્યુચ્યુઅલ ફંડનું સૌથી સારું નોલેજ છે, એને જ હું એ કામ કરવા આપું છું. સો આઈ વુડ ઓલ્સો સજેસ્ટ કે એવરી વન, તમે લોકો પોતાની રીતે, ઇફ યુ વોન્ટ ટુ શોર્ટલિસ્ટ મ્યુચ્યુઅલ ફંડ, યુ ડુ ઇટ. દેટ ઇઝ સ્ટીલ ઓકે, નોટ એન ઇશ્યુ. If you let that job done by somebody who's professional enough to do it, even better. Okay, basic thing that would be more better. that would be better, as simple as that. Okay, I understand. સેવિંગ્સ વિશે મારે એક બે ક્વેશ્ચન્સ હતા કે સેવિંગ્સ નાઉ સમજી લો કે કોઈ બી એક ઇન્ડિવિજ્યુઅલ છે જેમને કંઈક પ્લાન કરવું છે ફોર ધ ફ્યુચર, લાઈક આફ્ટર 2 to 3 years ઓર 4 years ઓર સમથિંગ, મેરેજ છે કે પછી કોઈ કાર લેવી છે કે કોઈ બાઇક લેવી છે કે પછી ફ્લેટ લેવો છે. ઓકે, હવે તે જે સેલરી આવે છે તેને કઈ રીતે ઇન્વેસ્ટ કરશે, કઈ રીતે સેવ કરશે, જેથી કરીને 4 years 5 years ડાઉન ધ લાઇન એ તે ટાર્ગેટ જે ગોલ છે તે અચીવ કરી શકે. આઈ વુડ સે અગેન દેટ વુડ હેલ્પ કે જે આપણો SIP વાળો ટોપિક છે ને, કે જ્યાં તમે આટલા %, જે આ મેજિક નંબર તમે જુઓ છો, ઓકે, સો યુ ડુ ધ રિવર્સ કેલ્ક્યુલેશન ઇન ધ સેમ થિંગ. કે તમને એવું લાગે છે કે ડાઉન ધ લાઇન મારે 50 લાખ રૂપિયા જોઈએ છે આ વસ્તુ માટે, તો હું એનું રિવર્સ કેલ્ક્યુલેશન કરીશ કે હું આટલા રૂપિયા જો હું અત્યારથી મંથલી SIPમાં કે ક્યાંય સેવ કરીશ તો એ, બટ આઈ ટેલ યુ, SIP ફોર શોર્ટ ટર્મ કુડ બી વેરી રિસ્કી. અહીંયા તમને શોર્ટ ટર્મ માર્કેટ નથી જવાનું, ક્યાં જવાનું છે ખબર નથી. આઈ વુડ સે કે કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટનો મેજિક નંબર પાવર છે ને, લાઈક 10 પછી બહુ સારો કરે છે, અને 15 પછી તો ગોઝ વેરી અમેઝિંગ. ઇવન 15 years. કરેક્ટ. સો આ બધી સ્મોલ ટર્મ જે તમારું ઇન્વેસ્ટમેન્ટનું પ્લાનિંગ છે, સેવિંગનું પ્લાનિંગ છે, આઈ વુડ સે કીપ ઇટ લિટલ અવે ફ્રોમ ધ સ્ટોક માર્કેટ. એ તમારે ઘર લેવું, ગાડી લેવી, આ બધું વેન યુ આર નોટ ઇન ધ માર્કેટ એન્ડ વેન યુ આર સેવિંગ ઇટ, like saving money for it and investing in volatile instrument or volatile field like stock market, I would say કે when you do not have enough knowledge or sufficient knowledge, do not do that. Also mutual fund જે છે એ આ વસ્તુ માટે નથી, બિકોઝ એ 5 વર્ષના ટેન્યોર માટે નથી, એ લોંગ ટર્મ પ્રોડક્ટ છે, શોર્ટ ટર્મ ઇન્વેસ્ટમેન્ટનું ટ્રેડ નથી. વેરી લાઈક રિઝનેબલ વસ્તુ છે કે તમારી જો 5 વર્ષનું 7 વર્ષનું જે જે ફિલ્ડ તમને લોંગ ટર્મ માટે છે એ વસ્તુને તમે શોર્ટ ટર્મ માટે ના વાપરી શકો.
યુ હેવ ટુ ફાઇન્ડ અધર વે. તમે એવું હોય તો એ પૈસા લો, તમે આઈ વુડ સે કે તમે બોન્ડમાં નાખતા જાઓ 7-7 વર્ષ 7-7%, દેટ ઇઝ ગુડ રિટર્ન, કે જે તમને સેવિંગ કરતાં તો વધારે જ મળે છે ઘર, ગાડી, ફ્લેટ આ બધી વસ્તુ લેવા માટે. અને ઘણીવાર શું છે કે 15 years તમે કહો છો મ્યુચ્યુઅલ ફંડ ને એ બધું, તો જેટલો વધારે લોંગ ટર્મ પીરિયડ છે, તો આઈ થિંક ઇટ બીકમ્સ મોર ચેલેન્જિંગ ફોર એન ઇન્ડિવિજ્યુઅલ ટુ જસ્ટ સ્ટે ઇન ધ ગેમ, લાઈક હેવિંગ પેશન્સ ફોર મોર દેન 15 years. ઇટ્સ લાઈક સમટાઈમ્સ કેવું થાય કે તમારા ઇમોશન્સ, છે પૈસા. હા, તમારા ઇમોશન, યોર એક્શન્સ આર ડ્રિવન બાય યોર ઇમોશન્સ. વેરી ટ્રુ. અને એ ઇમોશન્સ ઘણીવાર શું કે ભાઈ પૈસા ડાઉન થઈ ગયા છે તો હું ઉપાડી લઉં વહેલા, બટ એ 15 years સુધી તમે એ ગેમમાં રહેવું એ આઈ થિંક મોસ્ટ ચેલેન્જિંગ છે. બહુ જ ચેલેન્જિંગ છે. હું તમને કહું કે ભલભલા માણસે છે ને કોવિડ વખતે પૈસા બંધ કરી દીધા હતા. ભલભલા માણસે, કે આવો ફોલ લાઈફમાં નથી જોયો કે 12,000 થી 7,500 સુધીનું માર્કેટ વિધિન કપલ ઓફ ડેઝ કોઈએ નથી જોયો. અને દેટ ટાઈમ બધાને ભરોસો ઉઠી ગયો હતો. એન્ડ બિલીવ મી, રેલી સ્ટાર્ટેડ આફ્ટરવર્ડ્સ. કે જે જેણે એ ટાઈમમાં ઇન્વેસ્ટ કર્યા હતા, જેણે પોતાની એસઆઈપી બંધ નહીં કરી હોય એ વખતે, એણે વોટ એવર નંબરના રૂપીઝ એની અંદર નાખ્યા હશે, એના જ એ માણસને જેટલું રિટર્ન મળ્યું હશે એટલું કોઈ બીજા માણસને નહીં મળ્યું હોય રિટર્ન, એટલું ક્વિક રિટર્ન. સમજો છો તમે? 7,500 થી 18,600 હાઈ વિધિન અ યર. ઓ માય ગોડ. તમને શું લાગે છે હિસ્ટ્રી રિપીટ થાય છે કે નહીં? યસ, history repeat itself but in different manner. One simple logic: history repeat itself with a different scenarios, different manner every time. તમારે દુનિયાની કોઈ બી વસ્તુ જોઈ લો, વસ્તુ એની એ થવાની જ છે, એ રીતે થશે, પણ આ વખતે કંઈક એનું કોઝ અલગ હશે. દેટ ઇઝ ધ લાઈક વન અંડરલાઇંગ આઈ બિલીવ ઇન, કે હિસ્ટ્રી રિપીટ ઇટ સેલ્ફ વિથ અ ડિફરન્ટ મેનર. કેન યુ પ્લીઝ એક્સપ્લેન ઇટ ઇન મોર ડિટેલ, લાઈક કઈ રીતે? લાઈક સેન્ચુરી 2020 છે ને, 20 ધ યર 20, એ જ્યારે સો એવરી સેન્ચુરીનું 20 યર બહુ ખરાબ રહ્યું છે. 1720 લઈ લો, 1820 લઈ લો, 1920 લઈ લો, 2020 લઈ લો. ઓકે, એ આખા સેન્ચુરીનું સૌથી ખરાબમાં ખરાબ યર રહ્યું છે. તમે જોજો, પ્લેગ, એક તે બીમારીઓ અલગ અલગ, અને બીમારી વાઇઝ પર્ટિક્યુલરલી આઈ એમ ટોકિંગ અબાઉટ, કે ત્યારે જ્યારે સ્ટોક માર્કેટ 1920માં એક ગાંડા જેવું ક્રેશ થયું હતું, 2020માં બી એ વખતે બી બહુ જ ખરાબ રીતે ક્રેશ થયું છે. એનું રીઝન શું હોય? મતલબ એ ટાઈમે ક્રેશ થવાનું? સી, આઈ ડુ નોટ નો. આઈ મીન ક્રેશ થવાનું તમે લોજિક પૂછી રહ્યા છો કે 2020માં સ્ટોક માર્કેટ કેમ ક્રેશ થયું એવું પૂછી રહ્યા છો, કે તમે પેલા મેનરમાં પૂછી રહ્યા છો કે દર 20 મતલબ તો પ્રેડિક્ટ થઈ જાય ને કે ભાઈ નેક્સ્ટ 20 years પછી ભાઈ આવું ક્રેશ આવશે, તો પછી એમાં જ કેવું છે કે આઈ ગેસ લોજિક બિહાઇન્ડ, લાઈક કંઈ જ લોજિક નથી. વેરી ઓનેસ્ટલી એ કંઈક થાય છે જે આપણને અત્યાર સુધી ખબર નથી પડી. મે બી આટલા ટાઈમ માટે જ થવાનું હતું એ બી નથી ખબર પડી. દેર કુડ બી, એટલે કોઈ મને એવું કહેશે કે યાર હવે નેક્સ્ટ યર ના થયું, નેક્સ્ટ સેન્ચુરીમાં 20માં કંઈ ખરાબ ના થયું, પણ વોટ ઇફ કે 20ની સાયકલ આટલી વાર રિપીટ થાય છે, પછી બંધ થાય છે, ને પછી પાછી ચાલુ થાય છે. અત્યાર સુધી કેવી વસ્તુ છે કે આપણી પાસે પાસ્ટનો એટલો ડેટા નથી. ડેટા જ ન તો જે ડેટા હતો એને કમ્પેર કર્યો ને આવું કંઈક આપણને લોજિક દેખાયું કે એવરી સેન્ચુરીના 20 યરમાં કંઈક થયું છે. અને થયા પછી એક સેન્ચુરીના લોકોને રિયલાઇઝ થયું છે કે પાસ્ટમાં આવું થયું હતું. અત્યારે આપણી પાસે હવે એવી ટેકનોલોજીની વસ્તુ કે જે ડેટા કેરી કરી શકે છે, અને ડેટાની આપણને વેલ્યુ છે, એટલે આપણે વસ્તુ જોઈએ ને ઓબ્ઝર્વ બી કરીએ છીએ. 1920માં બી મે બી લોકોને થયું હશે એ વસ્તુનું રિયલાઇઝેશન, કે 1820માં બી થયું હતું, 1720માં બી થયું હતું, પણ એક તે ડેટા પ્રેઝર્વેશનનું એવું હતું નહીં કે જે આગળની જનરેશનને પાસ કરી શકે. અને એ વખતે કેવું કે ભાઈ વર્લ્ડમાં આવું ડ્રાસ્ટિક મે બી એ લોકોને આ મેગ્નિટ્યુડનું નહોતું થયું. આઈ ગેસ પ્લેગ કે કંઈક થયું હતું એ વખતે, 1920નો પ્લેગ છે કે એવું કંઈક છે ને, બહુ ખરાબ રીતે, આઈ ડોન્ટ રિમેમ્બર ધ બીમારીનું નામ એક્ઝેક્ટલી, પણ કંઈક થયું હતું જેના લીધે આ વસ્તુ થઈ ગઈ હતી. અને 2020માં સેમ વસ્તુ કોવિડના નામે થઈ છે. સો આઈ વુડ સે, અને સ્ટોક માર્કેટ કેમ ક્રેશ થાય છે? કારણ કે ઇકોનોમી ક્રેશ થઈ ગઈ, વર્લ્ડ આખું બંધ થઈ ગયું, દેર ઇઝ નો વે ટ્રેડ ઇઝ હેપનિંગ, સો ઓફ કોર્સ ઇટ વોઝ ગોઈંગ ટુ કમ ડાઉન. બાકી બીજું એ 20માં કેવી રીતે થાય છે એનું લોજિક મને નથી ખબર. ઓકે, યા, પરફેક્ટ. ટેલ મી સમથિંગ અબાઉટ ટૂલ્સ, લાઈક કઈ ટાઈપના ટૂલ્સ હોય છે સ્ટોક માર્કેટમાં? મારે એ બી જાણવું હતું કે સમટાઈમ્સ જેમ કે આ જે છે કેન્ડલ્સ કે છે, હાલો, કરેક્ટ,
તો એ કેના ઉપર ડિપેન્ડ લાઈક ઘણી વાર મેં સાંભળ્યું છે સ્પીડ ઉપર ડિપેન્ડ કરે, વોલ્યુમ ઉપર ડિપેન્ડ કરે, અલગ અલગ ટૂલ્સ આવે છે ટૂંકમાં, એ શું છે? સો આઈ વુડ સે ટૂલ્સ ઇન વોટ સેન્સ ટૂલ્સ તમે સમજવા માંગો ટૂલ્સ છો? એમ કે ટ્રેડ કરવાના ટૂલ? હા, ટ્રેડિંગ માટે સ્પેસિફિકલી એક સ્ટોકને તમે જોવો છો તો અલગ અલગ રીતે એને ડાયવર્સિફાય કે એને એક્સપ્લેન કરે છે અલગ અલગ રીતે. So જેમ કે કેન્ડલ્સ છે. I'll tell you what. Candle is part of one pattern of trading. So first of all, there are two segments in stock market: investment and trading. Investment is all about things what we discuss. SIP, bond છે, આ છે, તે છે, તમે એમાં ઇન્વેસ્ટ કરો ને તમે કરો. Trading part, what we do is again divided in two parts: technical analysis and fundamental analysis. Technical analysis is what you are seeing here. ઓકે. કે ચાર્ટ પેટર્ન્સ કે એના અંદર લાઈક યુ નો કે અહીંયા કોઈ પેટર્ન બની રહી છે, એલિયટ વેવ, દેટ્સ અનધર થિયરી વી વર્ક ઓન, દેટ ઇઝ ધ વન મેજર થિંગ વી વર્ક ઓન જનરલી. ઓલ્સો જે તમે કેન્ડલ્સ કહો છો તો કેન્ડલ્સના બી અલગ અલગ પેટર્ન્સ છે. કેન્ડલ કઈ રીતે ફોર્મ થાય છે તો એ તમે થોડું બહુ બેઝિક વસ્તુ છે કે પ્રાઇસ જે મુવમેન્ટ આવે તો આ 5 મિનિટની કેન્ડલ છે તો કે 5 મિનિટમાં કેટલું ઉપર ગયું નીચે ગયું એને રેપ્રેઝેન્ટ કરે છે. અને એનાથી પેટર્ન બનતી હોય છે. લોકોએ પેટર્ન રેકગ્નાઇઝ કરી છે અને દે પ્રિડિક્ટ કે ભાઈ આ વસ્તુ પાસ્ટમાં થઈ હતી અને એ વસ્તુ પાછી થશે આવી રીતે. જસ્ટ લાઈક વોટ વી ડિસ્કસ અગેન કે વોટ હિસ્ટ્રી રિપીટ્સ, યસ ઇટ રિપીટ્સ ઇટ સેલ્ફ બટ ઇન અ ડિફરન્ટ મેનર. કે ભાઈ જ્યારે આવી પેટર્ન કંઈક માર્કેટમાં બને છે ને તો આવું કંઈક થાય છે. અગેન ધ સેમ થિંગ રેફરન્સ કે હિસ્ટ્રી રિપીટ ઇટ સેલ્ફ ઇન અ ડિફરન્ટ મેનર. મે બી આ વખતે કંઈક અલગ બી ટ્વિસ્ટ હશે એની જોડે જ્યારે જોતા આવીએ છીએ. સો લાઈક દેટ આ ટેકનિકલ એનાલિસિસ છે આ બધા. ધીસ ઇઝ કોલ્ડ ટેકનિકલ એનાલિસિસ કે જ્યાં તમે ચાર્ટ પેટર્ન કેન્ડલ્સને બધાને ઓબ્ઝર્વ કરીને ટેકનિકલ એનાલિસિસથી તમે ટ્રેડ કરો છો. તમે તમારો ટ્રેડ એ વસ્તુના બેઝ ઉપર લો છો. સેકન્ડ પાર્ટ ઇઝ અ ફંડામેન્ટલ. ફંડામેન્ટલ ઇઝ વોટ કે ભાઈ તમે કોઈ કંપની છે જેમ કે રિલાયન્સ છે, રિલાયન્સનો સ્ટોક વધશે ઘટશે એ કયા બેઝ ઉપર તમે ડિસિઝન લઈ શકો છો? તો કે ફંડામેન્ટલમાં છે ને બેલેન્સ શીટ ચેક કરવાની આવે, પછી એ કંપની કેવી રીતે વર્ક કરે છે, કંપનીના પ્રોડક્ટ્સ કયા કયા છે, કે રિયલ લાઈફ વસ્તુ કે ભાઈ આ માર્કેટમાં આ કંપની આટલા પ્રોડક્ટ્સ વેચે છે તો એ લોકોએ કેટલા પ્રોડક્ટ આ યરમાં વેચ્યા છે, એનો પ્રોફિટ કેટલો થયો છે, તો એનો સ્ટોકનો પ્રાઇસ કેટલો વધવો જોઈએ. લાસ્ટ યર એમણે આટલા પ્રોડક્ટ વેચ્યા હતા તો એનો પ્રોફિટ આટલો હતો કે લોસ આટલો હતો, વોટ એવર. સો રિયલ લાઈફ થિંગ્સ કે ભાઈ જે વસ્તુ કંપનીની બેલેન્સ શીટથી લઈને જે મેજરલી બેલેન્સ શીટના અરાઉન્ડ પ્લે કરતી હોય છે ને મેનેજમેન્ટ કે ભાઈ ઓકે કોણ અત્યારે ચલાવી રહ્યું છે, રિલાયન્સ આ ચલાવી રહ્યા છે, બહુ જ સરસ છે મેનેજમેન્ટ ટીમ. So such thing of like you know gets included in fundamental analysis. Exactly. So આ બે વસ્તુના બેઝ યુ ચૂઝ વન ઓફ ધ થિંગ. તમે બે દહીંને દૂધમાં પગ નહીં મૂકી શકો. તમારે કોઈક એક વસ્તુ સિલેક્ટ કરવાની હશે ને યુ મૂવ ફોરવર્ડ વિથ દેટ. So that is the basic idea about it. Technical analysis and fundamental analysis. If you want to study more, anybody wants to understand it more properly, go for like you know books and YouTube videos and definitely. You will be able to do it. Okay. And tell me something about like IPOs and F&Os ને એ બધું શું છે? મતલબ ઇનિશિયલ પબ્લિક ઓફરિંગ એ તો ખ્યાલ છે બટ એમાં ઇન્વેસ્ટ કરવું હોય તો કઈ વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ ફર્સ્ટ ઓફ ઓલ? અગેન તમને ખબર હોવી જેમ કે ઝોમેટોમાં આપણે જોયું હતું કે પહેલા જે શેરના પ્રાઇસ હતા અત્યારે જે છે જેમાં કેટલો ડિફરન્સ છે. અત્યારે તો સાવ ડાઉન થઈ ગયું છે ઝોમેટો. સો કઈ વસ્તુ ખરેખર ધ્યાનમાં રાખવી જોઈએ આઈપીઓઝમાં બેઝિકલી સ્ટાર્ટઅપ્સમાં ઇન્વેસ્ટ કરવા માટે? સાચું કહું હવે આજના તારીખમાં એવું નથી રહ્યું કે તમે શું ધ્યાન રાખશો શું ધ્યાન નહીં રાખો. વેરી ઓનેસ્ટ ઓપિનિયન હું તમને આપું છું. આઈ મીન કાઇન્ડ ઓફ ઓપિનિયન કે યુ નો આ વસ્તુ રિયાલિટી ઓફ ગ્રાઉન્ડ રિયાલિટી હું તમને આપી રહ્યો છું. મારા ટેકનિકલ ભાષામાં તમને કહેવું હોય કે આઈપીઓમાં શું ધ્યાન રાખવાનું તો હું તમને કે તમે એના ફંડામેન્ટલ્સ ચેક કરી લો કંપનીના ને એ પ્રમાણે તમે ઇન્વેસ્ટ કરો. ઓકે. પણ રિયલ લાઈફમાં અત્યારે હું રિયલ સિનારીઓની વાત કરું એવું કંઈ જ નથી. માર્કેટમાં પબ્લિકનો જે ઇન્ટરેસ્ટ છે ને એ સ્ટોકનો પ્રાઇસ ઉપર જાય છે ને એ સ્ટોકનો પ્રાઇસ નીચે આવે છે. આઈપીઓમાં બી સેમ વસ્તુ રહી છે કે જે કંપનીનો પ્રાઇસ અત્યારે જેમ કે ઝોમેટો, it was a loss making company but people were crazy about it. So જે કંપની લોસ મેકિંગ છે ફર્સ્ટ ઓફ ઓલ એ લિસ્ટ થઈ રહી છે અને લિસ્ટ થયા પછી એનો પ્રાઇસ વધી રહ્યો છે. લોસ મેકિંગનો કેમનો પ્રાઇસ વધી રહ્યો છે? ઇટ વોઝ અ પીપલ્સ ચોઇસ, ઇટ વોઝ ઇન્ટરેસ્ટ ઓફ પીપલ
કે જે લોકો બાય કરી રહ્યા, ઇટ્સ અ સિમ્પલ ગેમ ઓફ ડિમાન્ડ એન્ડ સપ્લાય, રાઈટ? ધ સ્ટોક માર્કેટ, હાઉ ધ પ્રાઇસ ગોઝ અપ એન્ડ ડાઉન, then there's a one buyer, there's one seller. Buyer thinks that the price is going to get higher, seller thinks that price is going to get Okay, low. so like, It's a tug of war, and there are okay. many buyers and less sellers, તો પ્રાઇસ ઓટોમેટિકલી વધવાનો જ છે એ વખતે. સો વધારે પીપલ ઉપર ડિપેન્ડન્ટ કરે છે. કરેક્ટ. આઈ મીન પીપલ ઉપર ડિપેન્ડ કરે છે. એટલે અત્યારનું મેં તમને ગ્રાઉન્ડ રિયાલિટીની વાત કરી છે કે ધીસ ઇઝ હાઉ ઇટ ઇઝ ગોઈંગ ઓન ઇન રિયલ માર્કેટ. કે ભાઈ જે પબ્લિક હવે આજની તારીખમાં જે નેમ વિચ ઇઝ કોમનલી નોન વિધિન ધ માર્કેટને પીપલ જેની જોડે વધારે કનેક્ટ કરી શકતા હશે, જેમ કે ડિલિવરી લઈ લો આપણે, કે દરેકના ઘરમાં અત્યારે ડિલિવરીના કુરિયર મેન આવે છે ને એ જ ડિલિવરી કરે છે. તો પેલો જોશે કે એવરીડે મારી જોડે આની પાસેથી આવે છે, તો આ કંપની છે તો સારી, લાવ લેટ મી બાય હિસ, એમના આઈપીઓ આવે છે તો લેટ મી ઇન્વેસ્ટ. સો નોન નેમ્સ ગેટ લાઈક નોન નેમ્સ વિથ અ ગુડ રેપ્યુટેશન, ગુડ સર્વિસીસ, એમના આઈપીઓ જનરલી અત્યારે સારા વર્ક કરી રહ્યા છે. ફંડામેન્ટલ શું છે કંપનીના ખબર નથી, અને બટ ઇટ ઇઝ ડુઈંગ વેલ ફોર સમ રીઝન, or maybe I would say કે public reason. Okay. IPO is right now working like this. There is no other thing કે હા ફંડામેન્ટલ આમ છે તેમ છે, એ બધું બોલવાની વાતો છે. હા તમને 10 લોકો કહેવા આવશે કે આ જો આનું આ બેલેન્સ શીટ જો, પણ અલ્ટિમેટલી IPOs આર વર્કિંગ લાઈક ધીસ. એ રિયાલિટી છે. ઓકે, આઈ ગોટ ધેટ. થોડું હવે લાસ્ટ આઈ થિંક પોડકાસ્ટને એન્ડ કરતા પહેલાં એ પૂછવું છે કે તમે જ્યારે સ્ટાર્ટ કર્યું ને અત્યાર સુધીમાં તમારા સૌથી મોટા કયા ફેલિયર્સ હતા, અને તે ફેલિયર્સ તમે કઈ રીતે ટેકલ કર્યા, એમાંથી લર્નિંગ શું હતી, અને આઈ થિંક કરેજ કે જે કહ્યું કે તમે એ ગેમમાં તમે ટકી રહ્યા આટલા ટાઈમ સુધી, તો એ ફેલિયર્સ હોવા છતાં તો એ ફેલિયર્સ વિશે થોડું ઘણું કહો ને, એમાંથી તમે શું લર્નિંગ્સ તમે મળી છે. ઓકે, કે એ વસ્તુ ઓડિયન્સીસ ધ્યાન રાખે. Okay, all right. So it may be a like basic mistake or something like trade choose કરવામાં કે stocks choose કરવામાં, જે બી હોઈ શકે. Okay, I'll tell you. પહેલાં તો હું છે ને સ્ટોકની અંદર ટ્રેડ નથી કરતો. ઓકે, હું અલગ ઇન્સ્ટ્રુમેન્ટ છે ઓપ્શન્સ કરીને એમાં ટ્રેડ કરું છું. ઓકે, વેરી રિસ્કી પ્રોડક્ટ, વેરી કોમ્પ્લિકેટેડ ટુ અન્ડરસ્ટેન્ડ ઓલ્સો. ઇટ ઇઝ અ લાઈક કે જે લોકો સ્ટોક માર્કેટમાં હશે ને એ લોકો ઓપ્શન્સને બ્લેમ કરતા કે ઓપ્શન્સ ના કરવું જોઈએ, બધા એવું કહે, અને ઓપ્શન્સ બી જે કરતા હશે ને એ કહેશે કે ઓપ્શન સેલિંગ ના કરવું જોઈએ. અમે એ કરીએ છીએ બેઝિકલી. સો આઈ મીન લાઈક લિટલ ડેન્જરસ ગેમ ઓલરેડી. અને હવે વાત આવે કે ફેલિયર્સની શું વાત છે, કે ફેલિયર્સ શું છે. સ્ટોક માર્કેટની અંદર ફેલિયર છે ને મારા માટે નહીં, કોઈ બી માણસ માટે છે ને નેચર એડજસ્ટમેન્ટ રહ્યો હશે. કે તમે સ્ટોક માર્કેટમાં આવો છો ત્યારે તમને 50 100 લોકો કહેવા આવશે કે આ ના કરતા, એ પોતાનો જેન્યુઅન ઓપિનિયન આપવા આવશે, તમને એના લર્નિંગથી કહેવા આવશે, પણ અલ્ટિમેટલી તમે બધી જ વસ્તુ કરવાના છો. પોતે એક્સપિરિયન્સ લેશો, તમે શીખશો કે ના નથી કરવાની, મને પહેલાં કીધી હતી અને તો બી મેં કરી, અને મે બી હજી 2-4 વાર કરીને સમજશો, અને પછી તમે ત્યાં જઈને તમારું પૂરું કરશો અને તમે કહેશો ઓકે આ નથી કરવાની ને હું શીખી ગયો કે હવે નથી કરવાની વસ્તુ. ફેલિયર જેવું સાચું કહું, દેર ઇઝ નથિંગ લાઈક અ ફેલિયર થિંગ. આઈલ બી વેરી ઓનેસ્ટ. ફેલિયર એટલે મારા ડાઉન્સ આવ્યા હશે, બટ આઈ ડુ નોટ કન્સિડર ધેમ એઝ અ ફેલિયર. ઇન સ્ટોક માર્કેટ એવરી રોંગ ટ્રેડ ઇઝ એન ઓપોર્ચ્યુનિટી ટુ લર્ન સમથિંગ ન્યૂ. ઓકે, there is nothing like a failure in the market. If you start considering your negative trades as a failure, then you will never be able to survive in the market. And it's not also something કે ભાઈ એ તમારા ખોટા ટ્રેડ આર ફેલિયર. Honestly, that is not the part, that is not the mentality how it works in stock market. Stock market is a very different field, very honestly. જે માણસે સ્ટોક માર્કેટનું કામ બી કર્યું હશે ને પ્રોપરલી, જે રીતે કોઈ આ ફિલ્ડમાં હશે ને, એ માણસ કોઈ બીજો બિઝનેસ છે ને એનો જોવાનો પર્સપેક્ટિવથી લઈને બધી વસ્તુ બહુ અલગ હશે. અન્ડરસ્ટેન્ડ ઓલ્સો લાઈક બીજી બધી વસ્તુઓ જોવાનો બી એનો પર્સપેક્ટિવ બહુ અલગ હશે. જે વસ્તુ તમે ને હું બંને એક કોઈ કંપનીને ઓબ્ઝર્વ કરતા હઈશું ને તો તમારું તારણ અને મારું તારણ અલગ આવશે. આપણા બેનો ફાઇનલ આન્સર અલગ રીતે પ્રેઝન્ટ થશે. સેમ રીતે હું તમને કહું કે એઝ અ ઇનસાઇડર કે જ્યાં હું છું આ માર્કેટની આ ફિલ્ડની અંદર છું, હું તમને એવું કહીશ કે દેર ઇઝ નથિંગ લાઈક ફેલિયર ઇન ધ માર્કેટ. યુ ડુ મેક અ મિસ્ટેક. બેઝિક મિસ્ટેક બધાએ કરી હશે, મની મેનેજમેન્ટની કરી હશે,
અને ટ્રેડ મિસમેનેજમેન્ટની કરી હશે અને ઇમોશનલ બેલેન્સ નહીં રાખી શક્યા હોય, ઇમોશનલ કંટ્રોલ નહીં રાખી શક્યા હોય ટ્રેડ ઉપર. આ 3 મેજર ચેલેન્જીસ બધા સ્ટોક માર્કેટના જે બી પ્લેયર્સ હશે ને બધાએ એક્સપિરિયન્સ કર્યા હશે. બેઝિક વસ્તુ છે, એકદમ સિમ્પલ છે કે જેની અંદર તમે ઇફ યુ ફેલ ઇન વન ઓફ ધેમ, સો માર્કેટ છે ને એવરી ટાઈમ યુ મેક અ લોસ ને ઇટ્સ અ લર્નિંગ ફોર યુ ઇફ યુ ડુ એકનોલેજ ઇટ, અને ઇફ યુ ડુ ટેક એઝ અ લર્નિંગ, નેક્સ્ટ ટાઈમ યુ વિલ નોટ મેક દેટ મિસ્ટેક એન્ડ યુ વિલ maybe make another mistake. Okay. But it's better It's like not fall and to learn. make a same Yeah. not to make the same mistake Or again. you can like learn from someone else's mistakes. I'll tell you very honestly, એ જે કોડ છે ને learn from somebody else's mistake, you can keep that thing in mind, use it as a precautionary, પણ જ્યારે તમે મોમેન્ટ ઉપર હશો ને, high likely if your nature is a different or like a or situation is different, you are going to make that mistake no matter Again. what. Yeah. Nobody can learn from other person's mistake until they experience it. that vibes and all. Exactly, experience the whole experience. It is like that, and that experience will help you to like Figure in out more future. things better. Exactly, કારણ કે દરેક માણસની સિચ્યુએશન અલગ છે સર. તમે એક વસ્તુ સમજો, Okay. તમે મને કીધું કે મેં તમને જે આજે વાત કરી છે ને એ મારા સિચ્યુએશનને મેં મારા સિનારીઓમાંથી જોઈને તમને મારું બેસ્ટ પોસિબલ હતી ને આપણે આપણા વ્યુઅર્સને બધી વાત કરી છે, પણ આપણામાંથી કોઈક વ્યુઅર એવો બી હશે કે જેની આખી સિચ્યુએશન જ અલગ છે, અને એ માણસ આ વસ્તુ જોડે મે બી રિલેટ નહીં બી કરી શકે, ને જે કરતો હશે રિલેટ એને આગળ જઈને કોઈક અલગ ચેલેન્જ મળશે જે આપણા બેમાંથી કોઈને નથી મળ્યો કે મારા નોન લોકોમાંથી બી કોઈને નથી મળ્યો. ફોર હિમ ઇટ વિલ બી ડિફરન્ટ ઓનલી. અલ્ટિમેટલી હું કહું કે જો સેમ હવે અઝ્યુમ ઇટ કે ભાઈ જે મિસ્ટેક્સ મેં કરી છે કે કોઈ એક્સ માણસ બી એ બધી જ મિસ્ટેકને એ જ સિચ્યુએશન કરવાનો છે હાઇપોથેટિકલી, કે એ જ સિચ્યુએશન એના લાઈફમાં રહેવાની છે, પણ તો બી એના લાઈફનો આઉટકમ ને મારા લાઈફનો આઉટકમ બહુ અલગ રહેશે. કારણ કે એ જે વસ્તુ મેં એક્સપિરિયન્સ કરી છે ને, એટલે હું દાઝેલું છું ને તો હું દૂર રહું છું. જે જય દાઝ્યો જ નથી એ કેમનો દૂર રહેવાનો છે, એ તો પોતે દાઝશે પછી જે દૂર જવાનો છે. આ ફિલ્ડની અંદર કોઈ માણસ પોતાનું નોલેજ બીજાને આપીને શીખવાડી નથી શકતો. આ ફિલ્ડ તો પર્ટિક્યુલરલી હું કહું છું કારણ કે આ ફિલ્ડમાં હું છું, સો આઈ એમ ટોકિંગ અબાઉટ ધીસ વન ઓનલી, નો અધર ફિલ્ડ. ધીસ ફિલ્ડ તમે એવું નથી કરી શકવાના કે મેં તમને કહી દીધું તો આ વસ્તુ આમ થઈ જવાની છે. તમારે એ એક્સપિરિયન્સ થ્રુ જવું જ પડશે. સોરી ટુ સે બટ યુ હેવ ટુ ગો થ્રુ ગ્રાઇન્ડ. You are saying it for the like from the experience basis, and you are true also. Exactly. Last I don't know how true I am at this point, but I believe okay. I like to believe that I am. whatever be Yeah. it, like Yeah. you are saying from the experience basis, and I Correct. think it may be true. લાસ્ટ થિંગ કે તમે કઈ મતલબ યુટ્યુબ ચેનલ્સ કે બુક્સ રિકમેન્ડ કરશો બિગિનર માટે કે જર્ની સ્ટાર્ટ કરે? જો આઈ વુડ સે કે દેર આર સી, હું અત્યારે કોઈનું માર્કેટિંગ નથી કરી રહ્યો, બટ આઈ વુડ સે કે જો ઇફ વી આર ટોકિંગ અબાઉટ લર્નિંગ ઇટ ઇન અ રાઇટ મેનર, તો ઈ લર્ન કરીને એક પ્લેટફોર્મ છે, વેરી ગુડ પ્લેટફોર્મ. ઇટ્સ અ પેડ પ્લેટફોર્મ. આઈ ટેલ યુ, તમે જો કંઈક શીખવા જાઓ છો, હા તમે બેઝિક નોલેજ તમે યુટ્યુબની ચેનલ્સથી લઈ શકો છો, બટ ટુ ફાઇન્ડ અ રાઇટ પર્સન ટુ ગીવ યુ દેટ નોલેજ ઇટ વિલ બી ડિફિકલ્ટ ફોર યુ. કારણ કે તમને ખબર નથી, 1000 લોકો તમને કહેવાળા છે અને બધાને આ માર્કેટમાં બધું જ ખબર છે એવું છે, તો તમે કોને ટ્રસ્ટ કરશો? બટ ધીસ વન કંપની, ઈ લર્ન માર્કેટ, એન્ડ દેર ઇઝ અનધર એપ્લિકેશન કોલ લર્ન એપ. આ બે પેડ સર્વિસ છે કે જે બે પેડ સર્વિસથી તમે યુ કેન ગેટ અ રાઇટ ગાઈડન્સ. મેં બી એક પેડ સર્વિસ જોઈ છે. આઈ વોન્ટેડ ટુ સી કે હાઉ ગુડ ઇટ ઇઝ, અને દે આર વેરી ગુડ. યુ ગો થ્રુ દેર કોર્સિસ અને એ લોકો તમને રાઇટ ગાઈડન્સ ફ્રોમ અ રાઇટ પર્સન આપે છે. એ એની ફીઝ લે છે, બટ યસ દેટ ઇઝ અ બેટર વે ટુ ગો રેધર દેન જસ્ટ લાઈક ગોઈંગ ટુ રેન્ડમ વિડીયોઝ ઓફ યુટ્યુબ. દેર આર વેરી ગુડ કન્ટેન્ટ ક્રિએટર્સ ઇન ધ માર્કેટ, આઈ એમ નોટ ડિનાઇંગ, બટ એઝ અ ફ્રેશર યુ માઇટ નોટ નો કે કોણ સાચું કોણ ખોટું છે. So rather than you putting your chance over somebody else, you put your money to someone's pocket, Yeah, and that's that more person will definitely make you understand in a right manner. that will be more worth it. Yes, અને ફ્રી એપ્લિકેશનમાં અને ફ્રી ગાઈડન્સમાં હું તમને કહું, બુક્સ યુ કેન રીડ. પેશન્સ હોય તો બહુ સારી વસ્તુ છે. યુ રીડ બુક્સ એન્ડ યુ વિલ બી એબલ ટુ લાઈક ગેધર ગુડ નોલેજ. અને દેર ઇઝ અ વન એપ્લિકેશન બાય ઝેરોદા કોલ વાર્સિટી. Okay. Yeah. What's good about it? It's about, they cover every aspect of stock market. I would say કે તમે ને હું જેમ વાત કરીએ છીએ ને
એ રીતે એ એપ્લિકેશનની અંદર ચેપ્ટર્સ છે કે જેમ એ અને બી પર્સન વાત કરી રહ્યા છે, ટોકિંગ લાઈક લેમેન લેંગ્વેજમાં, એકદમ બેઝિક કોન્વર્ઝેશન લેંગ્વેજમાં, એ રીતે બધી વસ્તુ એ લોકોએ સરસ રીતે ડિટેલ મેનરની અંદર સમજાઈ છે. એની પાછળ એ લોકોએ એમના પોતાના ક્વિઝીસ રાખ્યા છે, 15 સ્મોલ ક્વિઝીસ, જેનાથી તમને બી ખબર પડે કે તમે જે સમજ્યા હમણાં કલાક વાંચ્યું એ તમે એકચ્યુઅલી સમજ્યા છો કે વાંચવા ખાતર વાંચી લીધું છે. દેટ વોઝ ધ એપ્લિકેશન આઈ યુઝડ પર્સનલી ટુ ગેઇન માય નોલેજ, like the basic fundamentals and everything. So I would recommend everyone, if they can read, it's the best application. It's a free application by Zerodha. Okay. Yes. So તમે એ યુઝ કરો, તમે એના બધા જ મોડ્યુલ પૂરા કરો, એન્ડ બાય ધ ટાઈમ યુ વિલ બી ઓન 3rd or 4th મોડ્યુલ, યુ વિલ નો વોટ આઈ એમ ટ્રાઇંગ ટુ એક્સપ્લેન યુ હિયર. સો આઈ ડોન્ટ હેવ ટુ સે એનીથિંગ ફર્ધર. Okay. બટ એ પેશન્સ લાવી અગેન It's altogether new. I'll tell you what, મેં મારી લાઈફમાં કોઈ માણસ પોતાનો બિઝનેસ કોઈ બીજા માણસને શીખવાડે નહીં, રાઈટ? જે માણસ જે પૈસા કમાઈ રહ્યો છે એ માણસ કોઈ બીજા માણસને શીખવાડે નહીં. પણ મારી લાઈફમાં આજ સુધી જે માણસ નીડમાં આવ્યો હશે ને મને કીધું હશે ને કે મારે જરૂર છે અને મને નથી ખબર કે હું શું કરું, મારે કંઈક શીખવું છે, મારે કામ શીખવું છે અને મારે કરવું છે, તો હું કહું જ્યારે એન્ડ દેટ પર્સન નોઝ કે જ્યારે હું સ્ટોક માર્કેટનું કરું, જે મને પૂછે કે સ્ટોક માર્કેટમાં પૈસા બનાવી શકાય છે, મેં કીધું હું કામ કરું છું એન્ડ આઈ એમ ડુઈંગ ડિસન્ટ વર્ક રાઇટ નાવ. આઈ એમ નોટ સેઇંગ એક્સ્ટ્રા ઓર્ડિનરી, ડિસન્ટ વર્ક, ડિસન્ટ મની આઈ એમ મેકિંગ રાઇટ નાવ. ઇફ યુ આર ઇન્ટરેસ્ટેડ આઈ વિલ ટીચ યુ. ઓકે. એ માણસ 1, 2 ને 3 વાર આવશે અને પછી ચોથી વખતથી નહીં આવે, કારણ કે પેશન્સ, પરસિસ્ટન્સ ઓર વોટ એવર એ નથી આવતું. લોકોને આ વસ્તુ રાતોરાત શીખીને રાતોરાત કરવી દેવી છે, અથવા કંઈક એને અલ્ટરનેટિવ, એને એવું થાય યાર આટલું બધું હું શીખું, આટલા વર્ષ નાખીશ અને એના પછી એમ છે કે હું મારું જે કામ કરું છું એમાં બોસની જોડે થોડુંક વધારે ઘસાઈ લઈશ અને કરી લઈશ. એવું થાય છે ઘણી વાર. થાય જ છે. વેરી ટ્રુ. આઈ એમ નોટ લાઈક કે મેં આ સ્ટોરી નથી બનાવી, ધીસ ઇઝ અ જેન્યુન એક્સપિરિયન્સ. મારી જોડે આજ સુધી નોટ ઇવન અ સિંગલ પર્સન કે જેણે ચાલુ કર્યું હોય ને એ છેક સુધી મારી જોડે શીખ્યો છે. નોટ ઇવન અ સિંગલ પર્સન, નોટ ઇવન અ સિંગલ. ઇવન મારી સાથે બી એવું થયેલું છે. મને એક ટાઈમ લાગતું હતું કે ડિજિટલ માર્કેટિંગ એક બૂમ છે માર્કેટમાં. કરેક્ટ. અને આઈ રિયલી થોટ કે આમાં કરિયર બનાવવું જોઈએ. હું એક ફોર્મમાં ગયો ને એને મેં કીધું કે ભાઈ તમે મને ડિજિટલ માર્કેટિંગ વિશે શીખવાડો અને સાથે સાથે તમે જે કહેશો એ કરીશ. આઈ ડોન્ટ વોન્ટ એની મની ફ્રોમ યુ. ઓકે. નો સેલરી. આઈ વિલ લર્ન ફ્રોમ યુ. વોટ યુ વિલ ટેલ આઈ જસ્ટ ડુ ઇટ. ઓકે. એમાં હું 2 months માણ રહી શક્યો. અને આઈ થિંક 2 months એન્ડમાં તો હું વયો ગયો હતો. કારણ કે તમારું બિકોઝ પેશન્સ નથી મારામાં. બિકોઝ આઈ નીડ રિઝલ્ટ્સ વેરી અર્લી. એક્ઝેક્ટલી. એન્ડ ધેટ્સ નોટ ધ કેસ ઇન એવરી ફિલ્ડ. યુ નીડ ટુ એની ફિલ્ડ, નોટ એવરી. any field that is not possible. Yeah, you need to give effort, you need to put efforts, you need to give a little bit of time. Correct. And results will come, but like after so much of time and all that, you need to have patience, like in every field, like. Every field. True. So that's a big part of this, like applications. I think મારે એના વિશે પૂછવું હતું કે એપ્લિકેશન્સ ઇન્વેસ્ટ કરવા માટે સૌથી સારી એપ્લિકેશન્સ કઈ છે અને શું કામ છે? આઈ થિંક ઘણી બધી અત્યારે એપ્લિકેશન્સ કોમ્પિટિશનમાં છે. ગ્રો છે, આ છે, પેટીએમ. આઈ વુડ સે કે તમારી પાસે ઘણી બધી છે. ગ્રો મની છે, દેટ ઇઝ અ ગુડ એપ્લિકેશન, કારણ કે એ લોકો ફ્રીમાં તમને બધી એડવાઇસ આપે છે અને એમના થ્રુ તમે મ્યુચ્યુઅલ ફંડ્સ કે કંઈ બી કરો તો ₹0 એ લોકો ઇન્વેસ્ટ કરે છે. ઝેરોદા આઈ ડુ નોટ રિકમેન્ડ બિકોઝ આઈ એમ નોટ શ્યોર, કારણ કે એ લોકો ઇટ્સ અ લિટલ કોમ્પ્લિકેટેડ થિંગ કે ઝેરોદા પોતે બ્રોકર છે, ઇવન ધો ગ્રો ઇઝ ઓલ્સો બ્રોકર, પણ એ લોકોની આ બધી સર્વિસીસ ફ્રી ઓફ કોસ્ટ છે અને દે લાઈક help you with the right advice. Not right, who am I to say them કે they are right or wrong, but they give you an advice અને એ એડવાઇસમાં એ લોકો રેકમેન્ડ કરતા હોય છે કે તમે આમ તમારો પોર્ટફોલિયો મેનેજ કરો. ઝેરોદામાં એવું બધું નથી હોતું, એમાં થોડું કોમ્પ્લિકેટેડ છે અને there are other applications કે આઈ વુડ સે કે એપ્લિકેશન્સ તો બધું ઠીક છે. તમે કોઈ બી સારા તમારા ઓફલાઈન બ્રોકર કે ઓનલાઈન બ્રોકર છે ને, જેમ કે એન્જલ બ્રોકર બી થઈ ગયું તમારું, કે એડલવાઇસ થઈ ગયું, કે વેલ સ્ટ્રીટ થઈ ગયું, કોઈ બી બ્રોકર છે, કંપનીમાં ફોન કરો અને તમે એમને કહો કે ભાઈ ધીસ ઇઝ માય ગોલ, ધીસ ઇઝ માય રિસ્ક એપેટાઇટ એન્ડ સજેસ્ટ મી સમથિંગ આઉટ ઓફ ઇટ. ગો ટોક ટુ ધેમ. ડોન્ટ બી સમબડી કે હું જ બધું કરી લઉં, મારે જ પૈસા બચાવી લેવા જ, મારે જ આ કરી દેવું, મારે આમ કરી દેવું છે, મારે તેમ કરી દેવું છે. બિકોઝ વેન ધીસ પીપલ ચાર્જ યુ ને ફોર ધ સર્વિસ દે આર ગિવિંગ યુ, દે ડુ ગિવ યુ સર્વિસ ઓલ્સો. દેટ પાર્ટ પીપલ આર ફોરગેટિંગ એટ ધીસ પોઈન્ટ.
એ મને ખબર જ નહોતી કે આવું બધી સર્વિસીસ આપે છે. સો આઈ ટેલ યુ વોટ, ઓનલાઈન બ્રોકર અને ઓફલાઈન બ્રોકરનો હું તમને એક ક્લિયર કન્સેપ્ટ કહું કે ઓનલાઈન બ્રોકર ને ઓફલાઈન બ્રોકરમાં શું ફરક છે. ઓનલાઈનમાં તમે કોઈ ચાર્જ તમને નથી કરતા, એ લોકો એમની ઓટોમેટેડ એઆઈ ને બધા વસ્તુથી છે ને એ લોકો તમને કોલ્સ આપતા હોય ને બધી વસ્તુ કરતા હોય છે. અહીંયા જે અને એ લોકો હવે ઝેરોદા એટલી મોટી કંપની છે કે એને ખોટો કોલ આપ્યો કે એને ખોટા મ્યુચ્યુઅલ ફંડ્સ કીધા, એને કંઈ ફરક નથી પડતો. અને તમે ઓનલાઈન જ ગયા છો, એ તને ઓળખતો નથી ને એણે તમને બોલાયા બી નહોતા કે તમે ત્યાં જાઓ ને તમે ઇન્વેસ્ટ કરો. હવે તમે અહીંયા સપોઝ કે વેલ સ્ટ્રીટ કરીને કંપની જે બ્રોકર છે એની પાસે તમે જાઓ છો, વેન યુ આર ગોઈંગ ટુ દેટ પર્સન એન્ડ યુ આર આસ્કિંગ કે ભાઈ મારે ઇન્વેસ્ટ કરવા છે, દેટ પર્સન હેઝ સેન્સ ઓફ રિસ્પોન્સિબિલિટી ટુવર્ડ્સ યુ. દેર ઇઝ અ હ્યુમન ઇન્ટરેક્શન ઇન્વોલ્વડ ઇન દેટ. Ultimately, if I am the broker and if you are coming to me in person or over the phone and when we are having this conversation કે મારે ઇન્વેસ્ટ કરવા છે આ પૈસા, and when I am giving you advice, I have sense of responsibility also કે મારે તમને જે એવી જ વસ્તુ કહેવાની છે કે જે એકચ્યુઅલી તમને મદદ કરી શકે. અને ઇફ એનીથિંગ ઇઝ ડઝન્ટ ગો અકોર્ડિંગ ટુ પ્લાન, આઈ એમ ધેર ટુ આન્સર યુ, આઈ એમ ઓલ્સો ધેર ટુ હેલ્પ યુ આઉટ. કે તમને નથી કહે કે યાર આ કંઈક થઈ ગયું છે, મને ખબર ટેકનિકલી કંઈક થઈ ગયું કે કંઈક પૈસા તમારી રિડમ્શન વખતે પ્રોબ્લેમ આવે. સો યુ હેવ સમ ફેસ, યુ નો સમબડી હુ ઇઝ ગોઈંગ ટુ બી રિસ્પોન્સિબલ ટુ ગીવ યુ એન આન્સર. ઓકે, આઈ મીન છે બધું ઓનલાઈન સેબી ને બધા છે જે બહુ બધી વસ્તુમાં હેલ્પ કરે છે, બટ આઈ વુડ સે કે પીપલ રાઇટ નાવ કે એકચ્યુઅલી ધીસ ઇઝ અ ટાઈમ વેન સર્વિસીસ આર લાઈક ધ મોસ્ટ નેસેસરી થિંગ in any field, hospitality ko ke koi bhi, everybody wants service, good service, everybody wants a good service, right? Definitely. I don't know why people in this field where money is involved, they do not require any service. They are like સસ્તામ કામ પૂરું થઈ જાય એટલે બચી ગયા આપણે. અરે my friend, this is the money you are talking about, that's your leisure. You are going to Taj Hotel or any other hotel, you are willing to pay 50,000 for a room or a night. Here, for your 1 crore of investment, you don't want to pay one small percentage of fee to your broker? Come on, do it, man. That's your money. There you're going to lose like, you paid 50,000 over there. Here, that person is going to manage a 1 crore. Oh my God. Or whatever X number of money. Yeah. But why do you hesitate to pay service fee when it's, necessary? અને તમે શું બચાઈ લેવાના છો મને કહો. તમે એકચ્યુઅલીમાં તમે કેલ્ક્યુલેટ કરશો ને, તમે જો કરોડો હેન્ડલ કરો છો ને તો પહેલાં તો ઝેરોદા કે એન્જલમાં તમે કરોડો નાખો. એટલે એન્જલ ઇઝ અ ડિફરન્ટ થિંગ. ઝેરોદા કે કોઈ ઓનલાઈન અપસ્ટોક જેવા બ્રોકરમાં તમે કરોડ રૂપિયા નથી નાખવાના. ઓનલાઈન પોતે જઈને બટન દબાઈને ઝેરોદામાં હું કરોડના મ્યુચ્યુઅલ ફંડ નથી ખરીદવાનો કદી. એના માટે તો હું ઓફલાઈન જ જવાનો છું. વેન ઇટ કમ્સ ટુ સ્મોલ પ્લેયર્સ કે જે લોકો 1-2 લાખ રૂપિયા લમસમ અથવા 5-10 હજારની એસઆઈપી કરાવતા હોય છે, એ લોકો ઓનલાઈન જાય છે. હવે તમે 5,000 રૂપિયામાં પર્સન્ટેજીસ વાઇઝ બચાવ્યું કેટલું છે? સર તમે એટલાના તો બહાર છે ને પીઝા ખાતા હશો કે તમે કોક પીતા હશો કે આઈ ડોન્ટ નો લાઈક ગીવ અ ટીપ ઓર વોટ એવર. તો આ ફિલ્ડમાં સિરિયસનેસ લાવો અને થોડુંક તમે somebody is charging you, they will give you like they have more sense of responsibility than any other hotel or any other hospitality field. Because they also aware about it. This is a money market and if you fail, nobody respect you. There's no argument, there's no second chance in the money market. Once you fail, you are failed. It's simple as that. So don't worry, they are serious people. But I think they will take care of your money more Most likely better than you, I would say. Yeah, definitely better than and you are not having that hassle anymore. તે પૈસા આપી દીધા છે, તે એના ફીસ પે કરી દીધી છે. હવે એ તને કોલ કરીને કહેશે કંઈક ઊંધું છતું હશે તો યુ ડોન્ટ વરી અબાઉટ ઇટ. તે તારા પાર્ટનો એ ટેન્શન એને આપી દીધું છે પૈસા આપીને. હવે તું તારા કામ પર ફૂલ્લી ડેડિકેટેડલી તું કામ કરી શકે છે. નાઉ યુ ડુ નોટ હેવ ટુ વરી અબાઉટ ઇટ. Definitely. Right? That is also one advantage which we ignore. કે ભાઈ જો મેં પૈસા આપીને આ વસ્તુ કરી છે અને એ વસ્તુ થઈ ગઈ છે, તો હવે હું અત્યારે જે કરી રહ્યો છું, જે કંઈ XYZ કામ કરી છું, આ તો મારું આંબી સાઈડ ઇન્કમ માટે હું જનરેટ કરી રહ્યો છું કે વોટ. તો આ જે મારું મેઇન ઇન્કમ છે, હું ડૉક્ટર છું કે હું કોઈ એવી પર્ટિક્યુલર ફિલ્ડ પ્રોફેશનમાં છું કે જ્યાં મારું અટેન્શન રિક્વાયર્સ એટ મોસ્ટ. મેં આ મારો પર્સનલ એક્સપિરિયન્સ સોરી આપણે થોડુંક આગળ ખેંચીએ છીએ. હું એક વખત એક આઈના ડૉક્ટર પાસે ગયો હતો. મને આંખમાં ખૂંચતું હતું સવારમાં. ઓકે. અને મેં કીધું ડૉક્ટર મારે આ થઈ રહ્યું છે. ડૉક્ટર કે બેસી જાઓ ચેર ઉપર. હું બેસી ગયો ચેર ઉપર.
હવે હું બેઠો છું, રાહ જોઉં છું કે હમણાં પેલું મશીન મૂકીને ચેક કરશું. હું બેઠો છું અને મેં 1 મિનિટ પછી મેં નીચે જોયું, મેં તો શું કરે છે ભાઈ, પોતાનો SBI નો સ્ટોક પડતો હતો કે વધતો હતો ને ચેક કરતો હતો. ડોક્ટર, ઇટ્સ પેનફુલ. It's 9:30 in the morning. I do understand it's a stock market time. I am also from the same field, but my eyes, it's paining. And right now, if I do not go home, I will lose money. And I'm like your patient. I'm your patient. Come on. એટલે મનમાં કીધું તું, બિચારા એમને તો કંઈ કીધું કે શું કહું હવે. આઈ નો, પણ આઈ વોઝ સો મચ કે ભાઈ જુઓ તો ખરા સાઈડ નીચે વળીને, મતલબ હી વોઝ ચેકિંગ હિઝ સ્ટોક્સ. સો એ મારી સાઈડમાં બેઠા હતા, રાઈટ. અને હું એમને જે પેલી આઈ મશીન ચેક કરવાનું જે મશીન એના ચેર ઉપર બેઠો હતો. એમના ડેસ્ક ઉપર બેસીને મને કે બેસી જાઓ. એમણે આઈ ગેસ મારો ફેસ બી નહીં જોયો જ્યારે હું અંદર રૂમમાં એન્ટર થયો હોઈશ, કારણ કે ફર્સ્ટ સ્ટેપ જ એ લોકોનું આઈ ચેક કરવાનું, એ મશીન ઉપર બેસાડવાનું છે. તો મને કે બેસી જાઓ, તો હું બેસી ગયો. અને બેસી ગયા પછી એ ભાઈ તો બેઠા હતા પોતાનું કામ. And how did you reacted to it? Like, તું જલ્દી પૂરું કરો, મારે ઘરે જવું છે. આઈ એમ નોટ અ કાઇન્ડ ઓફ કે ભાઈ ઠીક છે ભાઈ તું પૂરું કર અને મને જવા દે, બિકોઝ આઈ એમ ફ્રસ્ટ્રેટેડ એટ ધીસ પોઈન્ટ. બીજા પેશન્ટ્સ હોય તો હજી ભાઈ સમજે. આઈ વોઝ ધ ઓનલી વન ઓવર ધેર ઇન ધ મોર્નિંગ, બિકોઝ ઇટ વોઝ લાઈક સમ આઈ ડોન્ટ, અત્યારે યાદ નથી, પણ ઇટ વોઝ વેરી પેઇનફુલ. ઓકે. અને સ્પેશિયલી તું બી એ ફિલ્ડમાં છો એટલે તને બી થોડું ઘણું ફ્રસ્ટ્રેશન થાય. એક્ઝેક્ટલી. That would be a good experience. Yeah. Not a good experience, believe me. It wasn't a good experience. It's a good story to tell, but it's not a good experience. Okay. Done. One last message you would like to share our audiences. What would be that message like? Let's make it related to stock market only. I would say that this is a risky, or don't, I mean, let's say like this, it is a risky field if you do not come with the proper study. So like if you do not understand the market, or if you do not have enough understanding of market, like if you haven't studied, please treat this as a, like a gamble. Like if you have not studied enough, if you are coming into this market, then make your proper, like like I would say, like do proper study about it, and then only come into this market. Otherwise research and everything, it's very important. It's very important. Otherwise SIP is your best friend. There's nothing more appropriate instrument available for the retail client. And do not treat it as a side business. Believe me, you will lose money no matter what. Simple thing, let professional do their job, you do your job professionally. So just go for it. Just go for it. Yeah. There's nothing wrong. Do not worry about like, can I pursue this as a business? Yes, you can pursue this as a business. But do not make that mistake of pursuing the business without having the proper study. Okay. Yeah. Thank you so much, Jay. Welcome, sir. Thank you for calling me here. Podcast Thank you. Is getting over, and guys, તમારે જે બી કોમેન્ટ્સ હોય, જે બી ક્વેશ્ચન્સ હોય, તમે ડાયરેક્ટલી અમને પૂછી શકો છો. હું હેન્ડલ્સ, ઇન્સ્ટાગ્રામ હેન્ડલ્સ એન્ડ ઓલ દેટ, લાઈક હું બધું જ ડિસ્ક્રિપ્શન્સમાં નાખી દઈશ. જે બી ક્વેશ્ચન્સ હોય એ આન્સર કરશે. Definitely, I will answer you anything related to this. Yeah, thank you so much, Jay Vyas. Jay Vyas is the name of him. And તમારું શું ફીડબેક છે આમાં? મતલબ કંઈ ઇમ્પ્રૂવ કરવું હોય તો? No, it is done very nicely. Like we discussed earlier કે જે આપણે વાત કરી ને કે વિઝન હતું, એ વિઝન આવી ગયું. એક્ઝેક્ટલી વિઝન we could portray. So I'm very happy that we could do it together. Thank you for calling me here. Thank you so much for walking with me also, and your big support. Like this background, I haven't ever like thought like this would be the background. Like right. So thank you so much for supporting. You have really worked as a co-founder also. That's a big word. And હા, મારે એક વસ્તુ ખરેખર કેવી હતી કે મેં I think I know you from like 5 months or something in the gym also. Correct. એક ખરેખર બહુ સારી વસ્તુ તમારામાં શું છે, હું જ્યારે બી અત્યાર સુધી બી તમને મળ્યો છું, રાઈટ, મેં ઓલવેઝ અપ્સ એન્ડ ડાઉન્સ ગમે ચાલતું હોય તમારા ફેસ ઉપર સ્માઇલ જોઈ છે. સો ઇટ્સ યોર બિગેસ્ટ પોઝિટિવ થિંગ. Just keep it up. Thank you so and much it's for the saying most it. like impressive and attractive thing. Like એ હંમેશા રાખજો બસ. Sure, I will try to. Thank you. This means a bit lot. Thank you so much guys for watching, and તમારા બી feedbacks always matters to me. Subscribe, share, always તમારે કરવું હોય તો તમારી ઈચ્છા, but તમારા feedbacks most matter to me, so feel free to do that. Other than that, thank you for watching, and just see you in the next video. Thank you.